Krishna Hare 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 Rama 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 Hare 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 Krishna હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ આનંદ થયો હર્ષા માતાજી તમારા મુખેથી 14મા અધ્યાયના શ્લોક સાંભળીને, અને યાત્રી માતાજીનો અનુવાદ એમના મુખેથી બહુ સરસ. અને એવું લાગે કે આપણે આ અધ્યાય જે છે એને સાથે સાથે સમજી રહ્યા હોઈએ એવું પણ લાગે, કારણ કે જોડે અનુવાદ પણ વંચાય અને શ્લોક ગવાતા હોય વાંચવાના બદલે, એટલે એનો એક અલગ જ આનંદ છે. ફિસ્ટ ટુ ધ ઇયર, એને કાનની આપણા મિજબાની છે. ધન્યવાદ. ધન્યવાદ. અનુવાદ બહુ સરસ બોલ્યા યાત્રી માતાજી, બહુ સરસ. માતાજી તમારો શ્લોક પઠણ પણ બહુ જ સરસ હતું. હરે કૃષ્ણ. હરિ બોલ. હરે કૃષ્ણ. ધન્યવાદ. સો આવી સેવા આપતા રહેજો જે આપણને બધાને પ્રોત્સાહિત કરે. એને હરિ બોલ. હરે કૃષ્ણ. નમઃ ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામી ઇતિ નામિને. નમસ્તે સારસ્વતી દેવી ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત દેશતારિણે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભો નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. જય નિતાય ગૌરાંગ, જય નિતાય ગૌરાંગ, નિતાય ગૌરાંગ, જય નિતાય ગૌરાંગ. જય જય પ્રભુપાદ પ્રભુપાદ જય શ્રીલા પ્રભુપાદ. ઇસ્કોન શ્રી શ્રી રાધા ગોવિંદા ટેમ્પલ મંગલુરુ તરફથી આપ સર્વનું હૃદયના ઉમળકાથી હું સ્વાગત કરું છું. અને મને અત્યંત આનંદ થાય છે કે આપ 14મા દિવસે સતત ઉત્સાહ, નિશ્ચય અને ધૈર્ય સાથે ભગવાનના મુખ કમળમાંથી નીકળેલા આ ગીતાજીનું જ્ઞાનનું પાન કરવા માટે જોડાઈ ગયા છો. અને ખાસ કરીને એ લોકો કે જે શ્લોકા પઠન વખતે જોડાય છે એ ખૂબ જ ધન્યવાદને પાત્ર છે. હરિ બોલ. હરે કૃષ્ણ. યસ. સો હર્ષા માતાજી, વિલાસ વિસ્ફુટે પ્રભુ, યાત્રીજી, અમલા રૂપિણી, રાધા દેવીદાસી, અલકા કોટેચાજી, કલ્પનાજી, દીપ્તિ પરમારજી, વંદિતાજી, બેલા શાહજી, ફેની નાઈક. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. રોશની માલીજી, શિલ્પા પટેલજી, નીતા ગાંધીજી, અમરીશ પટેલ પ્રભુ, હરે કૃષ્ણ, અને કીર્તિ વાઘેલાજી. હરે કૃષ્ણ. આખું નહીં સાંભળી શકાય, પણ આ તો જેટલો લાભ લેવાય એટલો મેં લઈ લઉં. સરસ. મીટિંગ છે અમારે. યસ યસ. એઝ પર યોર કન્વીનિયન્સ. રાઈટ. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુર ઉન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આપણે અજ્ઞાનથી ભરેલી આંખોને જ્ઞાનના અંજનથી ખોલી આપે એવા ગુરુને નમસ્કાર કરીએ છીએ. તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપમ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. હે રૂપ ગોસ્વામી, એ રૂપ ગોસ્વામી કે જેમણે ચૈતન્ય મહાપ્રભુને પોતાના મનમાં સ્થાપિત કરેલા છે, એ ક્યારે મને એમના ચરણ કમળમાં શરણાગતિ આપશે. દદાતિ સ્વપદાંતિકમ.
वंदेहम श्रीगुरो श्रीयुत पदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तां सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्य देव श्री राधा कृष्ण पादा सहगण ललितान् श्री विशाखान्वितांश्च श्री रूप गोस्वामी, श्री सनातन गोस्वामी, श्री जीव गोस्वामी, श्री रघुनाथ भट्ट गोस्वामी, श्री गोपाल भट्ट गोस्वामी, श्री रघुनाथ दास गोस्वामी આપણે નમસ્કાર કરીએ છીએ અને રાધા કૃષ્ણ લલિતા વિશાખા સમેત એમની સખીઓ સાથે એમને આપણે પ્રણામ કરીએ છીએ. હે કૃષ્ણ કરુણા સિંધો दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानु सुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिंधुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. श्रीला प्रभुपाद की जय. भगवद गीता की जय. सद्गुरुदेव की जय. नमः ओम विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिने इति नाम्ने. नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे. जयो श्री कृष्ण चैतन्य प्रभो नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. जयो श्री कृष्ण चैतन्य प्रभो नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे. हरे कृष्ण. આજે છે 14મો અધ્યાય, જેને ભગવદ ગીતાનો એકદમ સરળ અધ્યાય ગણવામાં આવે છે. શ્રીલા પ્રભુપાદજીએ આ અધ્યાય ઉપર સૌથી વધારે લેક્ચર્સ આપેલા છે અને એટલો જ મહત્વનો છે. જેટલો સરળ છે એટલો જ મહત્વનો છે. અને ખૂબ ખૂબ ધન્યવાદ અલકા કોટેચાજી. આજે તમે ફરીથી બધા જ અધ્યાયના નામ લખી દીધા છે, તો હું વાંચીશ તમારા લખેલા. કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ પર સૈન્ય નિરીક્ષણ એ અધ્યાય નંબર 1, ગીતાનો સાર એ અધ્યાય નંબર 2, કર્મયોગ એ અધ્યાય નંબર 3, દિવ્ય જ્ઞાન અધ્યાય નંબર 4, કર્મયોગ કૃષ્ણ ભાવના યુક્ત કર્મ અધ્યાય નંબર 5, ધ્યાન યોગ અધ્યાય નંબર 6, 7મો અધ્યાય છે પરમેશ્વરનું જ્ઞાન, 8મો અધ્યાય છે ભગવત પ્રાપ્તિ, 9મો અધ્યાય છે પરમ ગુહ્ય જ્ઞાન, 10મો અધ્યાય છે પરમેશ્વરનું ઐશ્વર્ય, 11મો અધ્યાય છે વિશ્વરૂપ દર્શન, 12મો અધ્યાય છે ભક્તિ યોગ, 13મો અધ્યાય છે પ્રકૃતિ પુરુષ અને ચેતના, અને 14મો અધ્યાય આજનો છે પ્રકૃતિના 3 ગુણો. હરિબોલ. હરે કૃષ્ણ. આપણે આજે આજના અધ્યાયમાં ત્રણ ગુણોની વાત કરવાની છે. એ ગુણોની વાત ઘણી વાર થઈ ગઈ છે. એવું નથી કે એ ગુણોની વાત અત્યાર સુધી ક્યારે થઈ જ નથી. ઘણી બધી વાર આપણે એની વિશે વાત કરી ચૂક્યા છીએ, કારણ કે ભગવાન ભગવદ્ ગીતામાં એના વિશે ઘણી બધી વાર કહી ચૂક્યા છે. સો એવું નથી કે ભગવાન પહેલી વાર આ કહી રહ્યા છે, પણ આજે જરા ડિટેલમાં કહેશે. ડિટેલમાં કહેવાથી શું ફાયદો થશે કે ડિટેલમાં કહેશે તો આપણને એને જાણવાનો અને જાણીને આપણા જીવનમાં એને કેવી રીતે ઉતારવાનું એનું રહસ્ય પ્રાપ્ત થશે. રહસ્ય એટલા માટે કહું છું કે આમ જોવા જાવ તો 1 + 1 = 2 બધાને ખબર હોય, પણ એ ક્યાં આગળ એપ્લાય કરી શકાય ને ક્યાં આગળ એપ્લાય ન કરી શકાય એ બધાને ખબર હોય નહીં. રાઈટ. સો આપણને આજના અધ્યાયમાં 3 ગુણો અને એને કેવી રીતે ઓળખવા અને એને કેવી રીતે એપ્લાય કરવા એ બધું જ આપણને આજના અધ્યાયમાં ખબર પડશે.
પ્રેઝન્ટેશન હું ખોલી રહ્યો છું. જસ્ટ બેર વિથ મી ટીલ 10. અને આપણે ક્યાં ક્યાં ભગવાને આ ગુણોની વાત કરી છે એ પણ આપણે એક વખત શોર્ટમાં જોઈ લઈએ, કે જેથી કરીને આપણને કનેક્ટ કરવાનું બહુ ઇઝી થઈ જાય કે ભગવાન શું કામ ગુણો વિશેની વાત ઉપર આવી ગયા, ચર્ચા ઉપર. આપણે ગઈકાલના અધ્યાયમાં તો જોયું હતું કે ભગવાન જે છે એ પ્રકૃતિ, પુરુષ અને ચેતના વિશે વાત કરે છે. હવે સડનલી પ્રકૃતિના ગુણો ઉપર કેમ આવી ગયા, રાઈટ? તો 13મા અધ્યાયમાં ભગવાન જે છે એ કહે છે કે જે પુરુષ છે, પુરુષ જે છે બે જણા છે. એક આપણે પણ પુરુષ છીએ અને એક ભગવાન પણ પુરુષ છે, રાઈટ? એ બંને જણાને પુરુષ કહેવાય. પણ જે જીવ તત્વ છે જેને પુરુષ કીધો છે, એ જીવ તત્વ એ ભગવાનની જે બાહ્ય શક્તિ જે છે, બહિરંગ શક્તિ જેને કહેવાય, એની અંદર એ ફસાય છે. અને શેના કારણે ફસાય છે કે એને ભોગવવાની ઈચ્છા હોય છે, એટલા માટે ફસાય છે. ભગવાને 13મા અધ્યાયમાં આપણને કીધું. અને 14મા અધ્યાયમાં આપણને ભગવાન એવું કહેશે કે કેવી રીતે આ ભગવાનની પ્રકૃતિ જે છે, ભગવાનની જે શક્તિ જે છે, ભૌતિક શક્તિ જેને કહેવાય, એ કેવી રીતે આત્માને બાંધે છે આ 3 ગુણો દ્વારા. અને એને ભગવાન જે છે વધારે વિસ્તારથી સમજાવશે. આપણે કયો એક્ઝેક્ટ શ્લોક હતો એ લેટ મી ટ્રાય ટુ ફેચ યુ. 13મા અધ્યાયનો જે શ્લોક હતો કે જેના ઉપરથી આ અધ્યાયને જેને કહેવાય કે પુશ મળે છે, 22મો શ્લોક. ઓકે, હા. પુરુષ પ્રકૃતિસ્થો હિ ભુંક્તે પ્રકૃતિ ચાન ગુણાન કારણમ ગુણ સંગોસ્ય સદસ્યોની જન્મસુ. કે આ જે જીવ છે એ ભૌતિક પ્રકૃતિમાં આ રીતે જેને કહેવાય કે ભોગ ભોગવવાની ઈચ્છાથી 3 ગુણોમાં આવે છે. અને આ 3 ગુણોમાં ફસાવાના કારણે એ બહુ બધી સારી ને ખરાબ યોનિઓમાં જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્રમાં ફસાય છે. એટલે ધીસ ઇઝ ધ હિન્ટ ફોર ચેપ્ટર નંબર 14, કે ચેપ્ટર નંબર 14 જે છે એમાં કેવી રીતે જઈ શકાય એ ભગવાને અહીંયા આગળ કીધું છે. ઓકે, અને 14મા અધ્યાય જે છે એને આમ જોવા જાવ તો ભગવાને કેવી રીતે વહેંચ્યો છે, મતલબ ડિસ્ટ્રીબ્યુટ કર્યો છે. તો પહેલા 4 શ્લોકો જે છે એમાં જીવ કેવી રીતે મુક્ત હોય છે અને કેવી રીતે બદ્ધ હોય છે એ સમજાવે છે. પછીના 5 શ્લોકોમાં કે આ જે પ્રકૃતિના 3 ગુણો જે છે એ શુદ્ધ આત્માને બંધનમાં નાખે છે એ સમજાવે છે. પછીના બીજા 4 શ્લોકોમાં કયો ગુણ જે છે એ પ્રભુત્વ ધરાવે છે એ સમજાવે છે. અને પછીના અગેન 5 શ્લોકોમાં આ જે ગુણ છે એ ગુણમાં આપણે જો જીવશું અને પછી એમાં જ જો આપણે મૃત્યુ પામશું તો આપણી કેવી ગતિ થશે એ ભગવાન સમજાવે છે. અને છેલ્લા 9 શ્લોકોમાં આ ગુણોને કેવી રીતે ટપી જવા, ઓળંગી જવા એ આપણને સમજાવશે. એટલે ખૂબ જ મહત્વનું પોઈન્ટ છે કે જ્યારે ગુણોને આપણે સમજીશું તો એ આપણા માટે બહુ જ શક્તિશાળી માધ્યમ બની જશે આપણા આત્મ સાક્ષાત્કાર માટે. એટલે ગુણોને ઓળખવા એ પણ એમને જીતવા બરાબર છે, ગુણોને પાર કરવા બરાબર છે. તમને જ્યાં સુધી ખબર જ ના હોય કે તમારો શત્રુ કોણ છે અથવા શત્રુ છે કે નહીં, અને હોય તો કેવડો મોટો છે અને એની શું ખાસિયત છે, એ જો આપણને ખબર ના હોય તો આપણે શત્રુને કેવી રીતે હરાવીએ, રાઈટ? કોઈ પણ વસ્તુ પર વિજય મેળવવા માટે આપણે એ વસ્તુને જાણવી પડે. હાઉ પાવરફુલ ઇટ ઇઝ, હાઉ બિગ ઇટ ઇઝ, હાઉ ઇટ વર્ક્સ, વેન ઇટ વર્ક્સ, વાય ઇટ વર્ક્સ, કેવી રીતે કામ કરે છે, ક્યારે કામ કરે છે, શા માટે કામ કરે છે, રાઈટ? આ બધું જ આપણને ખબર પડે તો આપણે જે છીએ કે આ ગુણોને ઓળંગી શકીએ. આ ગુણો જે છે એ વ્યક્તિને આદત પાડે છે. શેની આદત પાડે?
કે અલગ અલગ અનુભવોની આદત પાડે, અલગ અલગ લાગણીઓની આદત પાડે. મને અમુક લાગણીની આદત હોય, મને અમુક અનુભવની આદત હોય, તો એ આદત જે છે એ એકચ્યુઅલી મારા ગુણમાં બંધન છે એ દર્શાવે છે. એટલે આપણે એનાથી સજાગ થઈએ તો તરત જ આપણે એમાંથી છૂટી શકીએ. સજાગ ના થઈએ તો એ બહુ જ અઘરું છે. આપણને જે આ ભગવદ્ ગીતાનું જ્ઞાન મળે એનાથી આપણે જે છે અલ્ટિમેટલી જેને કહેવાય કે શુદ્ધ અથવા પ્રેમવાળી ભક્તિને પામી શકીએ છીએ. અને એટલા માટે આ જ્ઞાન બહુ જ મહત્વનું છે. શ્રી કૃષ્ણજી છે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે અને એ આ બધા ગુણો જે છે એના ભ્રમથી ઉપર છે. રાઈટ, જે કોઈ પણ શ્રી કૃષ્ણજીનું શરણું લે છે એ આ ગુણોને ઓળંગી શકે છે. આપણને જાણવા ભગવદ્ ગીતામાંથી મળે છે. અને જે કોઈ પણ વ્યક્તિને એવી ઈચ્છા હોય કે મને આનંદ મળે, અને અથવા તો ઈચ્છા ના હોય કે આનંદ મળે, અથવા તો ઈચ્છા ના હોય કે મને આ દુઃખમાંથી છુટકારો મળે, એ પણ એને ઓળંગી શકે છે. With that, we will start today's chapter. This was a brief narrative કે what we are going to talk today. આજે શેની વાત કરવાની છે, 14મો અધ્યાય જે છે એની. તો એ જે છે એના વિશે આજે આપણે ચર્ચા શરૂ કરીએ. આજનું પ્રેઝન્ટેશન છે હું શેર કરી રહ્યો છું. અધ્યાય 13 નથી 14 છે આપણે. રાઈટ એઝ ઓપન, કારણ કે ગઈકાલે ઓપન હતું એટલે come day 14. Rule is not coming. Hmm. 28 April 22. Okay. ગુણત્રય વિભાગ યોગ આજના અધ્યાયનું નામ છે, જે હું આપને શેર કરી રહ્યો છું. ટોટલ 35 સ્લાઇડ્સ આર ધેર. સી ઓકે, આ ચિત્ર જે છે એ ચિત્રમાં આપણે બધાએ બાળપણમાં જે જોયું હશે, એક સરસ કઠપૂતળીનો ખેલ આવે છે, રાઈટ? પપેટ શો જેને કહેવાય છે, એ પપેટ શો જેવું ચિત્ર અહીંયા આગળ દેખાઈ રહ્યું છે. આ ચિત્ર વિશે તમને શું દેખાય છે તમારે ચેટબોક્સમાં લખવાનું છે. હું તો આગળ જઉં છું, પણ તમારે ચેટબોક્સમાં લખવાનું છે કે આ ચિત્રમાંથી તમે શું અનુભવો છો. બરાબર છે? ઓકે, શું દેખાય છે તમને, તમે આની પર શું ઇન્ટરપ્રેટ કરો છો? તો પ્લીઝ ડુ સી ધીસ અને રાઇટ. હું આગળ જઉં છું. ભગવાન કહે છે, હવે હું તમને સમસ્ત જ્ઞાનમાં સર્વશ્રેષ્ઠ આ પરમ જ્ઞાનને પુનઃ કહીશ. તેને જાણ્યા પછી સમસ્ત મુનિઓએ પરમ સિદ્ધિને પ્રાપ્ત કરી છે. તો આ જ્ઞાન ભગવાન પહેલા જ, જો અમુક અધ્યાયમાં ભગવાન પહેલા જ એ અધ્યાયનું મહાત્મ્ય કહી દે છે. આ અધ્યાયનું મહાત્મ્ય કહે છે કે આ જ્ઞાનને જાણ્યા પછી સમસ્ત મુનિઓએ પરમ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. એટલે આ જ્ઞાન ખૂબ જ મહત્વનું છે. અને આપણે પહેલા પણ વાત થઈ હતી કે પદ્મ પુરાણમાં દરેક અધ્યાય માટે એક આખું ચેપ્ટર ભરીને એનું મહાત્મ્ય આપેલું છે, ગીતાના દરેક અધ્યાય માટે. પણ અહીંયા આગળ અમુક અધ્યાયમાં ભગવાન શરૂઆતમાં જ એનું મહાત્મ્ય કહે છે. આ જ્ઞાનમાં સ્થિર થવાથી મનુષ્ય મારા જેવી દિવ્ય પ્રકૃતિને પ્રાપ્ત કરી શકે છે. અને સૃષ્ટિનો જ્યારે પ્રલય થાય ત્યારે પણ એને દુઃખ કે વિચલિત ના થાય. અને જ્યારે ઉત્પન્ન થાય સૃષ્ટિ ત્યારે પણ એને કોઈ પણ જેને કહેવાય અસર થતી નથી. ભગવાનના ધામમાં એકવાર જાય પછી તો ભૌતિક સૃષ્ટિ જે છે એ એકવાર બને કે એનો વિધ્વંસ થઈ જાય, એને કઈ અસર ના થાય, સ્વાભાવિક છે. બરાબર? એકવાર જે ટોપ લેવલમાં પહોંચી ગયો અને નીચેના લેવલના દુઃખો ઝેલવા નથી પડતા. રાઈટ? નાનું બાળક હોય એને ઘણી બધી અડચણો હોય, એને ઘણા બધા જેને કહેવાય કે સંતાપ હોય. પણ વ્યક્તિ મોટો થાય એટલે એને ઘણા બધા એ નાની બાળકને દાખલા તરીકે ચાલવામાં તકલીફ પડતી હોય, કે સમજવામાં તકલીફ પડતી હોય, કે વિચારવામાં તકલીફ પડતી હોય, એ બધી તકલીફ એને ન થાય. ઇટ્સ વેરી ઇઝી. તો જ્યારે વ્યક્તિ આ જ્ઞાનમાં સ્થિર થાય, આ જ્ઞાનને બરાબર પચાવે, તો ભગવાન કહે છે મારા જેવી પ્રકૃતિને પ્રાપ્ત કરે છે. સર્વયોની સુકૌંતેય મૂર્તય સંભવંતિયા તાસામ બ્રહ્મ મહદ્યોનિ અહમ બીજ પ્રદ પિતા.
અત્યંત મહત્વનો શ્લોક છે આ શ્લોકમાં ભગવાન કહે છે, હે કુંતી પુત્ર, એ સમજી લેવું જોઈએ કે સર્વ યોનિઓ આ ભૌતિક પ્રકૃતિમાં જન્મ દ્વારા સંભવ બનાવાય છે અને હું તેમનું બીજ પ્રદાતા પિતા છું. અહમ બીજ પ્રદ પિતા. અહમ એટલે હું, બીજ પ્રદ એટલે જીવ આપનારો, પિતા છું. રાઈટ. માતા જે છે શરીર આપે છે, પિતા જે છે એ આત્મા આપે છે. રાઈટ. એવી રીતે અહીંયા આગળ ભગવાન કહે છે કે પ્રકૃતિ જે છે એ પ્રકૃતિને તમે માતા ગણો તો હું પિતા છું. અથવા તો આપણે શાસ્ત્રોને માતા ગણીએ તો શાસ્ત્રો કહે છે કે પિતા કોણ છે? ભગવદ ગીતા અને બધા જ શાસ્ત્રો કહે છે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર જે છે શ્રી કૃષ્ણ એ પિતા છે. તો એવી રીતે ભગવાન પોતે અહીંયા આગળ આ શ્લોકમાં કહે છે. આટલું બધું કીધા પછી પણ આપણે ન સમજીએ તો એ આપણી ભૂલ કહેવાય ને. રાઈટ. પિતા આવીને સ્વીકારવા તૈયાર છે. આખા 14 ભુવનોના ધણી એ એવું કહેવા તૈયાર છે કે આ તું મારો બાળક છો. ને છતાંય આપણે એમ જેને કહેવાય કે અનાથ જેવું વિચારીએ અને વર્તન કરીએ તો એ આપણી ભૂલ છે કે ભગવાનની. સ્વાભાવિક છે. અને આટલું જ નહીં, ભગવાન આવું કહે છે એનો મતલબ કે બધા જીવો જે છે એમના પિતા ભગવાન છે. મતલબ કે દરેક જીવ જે છે એ બીજા જીવનો એમ કહેવાય કે ભાતૃ થઈ ગયો. ભાતૃ એટલે આપણે બીજા જીવને શું કામ નુકસાન ના પહોંચાડવું જોઈએ કે બધાના પિતા ભગવાન છે. રાઈટ. એટલા માટે પણ એ જરૂરી છે. તો આ જે છે એ ભૌતિક પ્રકૃતિમાં જન્મ દ્વારા ભગવાન કે સંભવ બને છે. સર્વ યોનિષ કૌંતેય મૂર્તય સંભવંતિયા. લોકો ડાર્વિનવાદ ને બધા વાદ પકડી લાવે છે અને એ વાદમાં એવું કે પેલા કેમિકલ સંયોજાયા અને એક કોષી સજીવ બન્યો ને પછી દ્વિકોષી ને એવી રીતે એક્સપાન્શન થઈને પછી છેવટે વાંદરા બન્યા ને પછી વાંદરામાંથી મનુષ્ય આવ્યો. રાઈટ. એ બધો વાદ જ છે ખાલી. ઇટ્સ ઓનલી ઇઝમ, ડાર્વિન ઇઝમ. રાઈટ. બિગ બેંગ થિયોરી જ છે. રાઈટ. મોટો ધડાકો થયો અને પછી એમાંથી બધા ગ્રહો પ્રગટ્યા અને પછી એમાંથી જીવો આવ્યા. એવું ના, ભગવાન કહે છે સર્વ યોનિશું, બધી જ 84 લાખ યોનિઓ એક સાથે ભગવાને પ્રગટ કરી છે. અને આપણા શાસ્ત્રોમાં તો વર્ણન છે 9 લાખ ખાણી જલજા જળચરો કેટલા છે તો કે 9 લાખ ટાઈપના છે. કોઈ ગણવા ગયું છે? રાઈટ. આપણા ભૌતિક જગતના સાયન્ટિસ્ટ છે તે કેનોટ કાઉન્ટ, આઈડેન્ટિફાય વેરિયસ સ્પીસીસ. રાઈટ. બધી જ જે યોનિઓ છે આપણા શાસ્ત્રોમાં આપેલી છે. શાસ્ત્રો ક્યાંથી આવે છે? ભગવાન પાસેથી આવે છે. મનુષ્યોની તો 4 લાખ યોનિ છે. રાઈટ. તો આ બધું જે છે એ ભગવાને પોતે કહેલું છે અને ભગવાન કહે છે કે આ બધા જ જીવોને ઉત્પન્ન કરનારો, બીજ આપનારો પિતા હું છું. અહીંયા આગળ પણ આ એક દ્રશ્ય છે. મીનવાઇલ હું પહેલા દ્રશ્યનો ફીડબેક લઈ લઉં. કોણે જવાબ આપ્યો છે? અમરીશ પટેલ પ્રભુ. ઓકે. 3 ગુણમય માયા કંટ્રોલમાં આપણે છીએ. ઓકે. અલકા કોટેચાજી, ભગવાન શ્રી કૃષ્ણ છે અને તેની માયા છે જે મનુષ્યને કઠપુતલીની જેમ રમાડે છે. ઓકે. કલ્પનાજી, પ્રભુની 3 પ્રકૃતિમાં ફસાયેલો માનવ. ઓકે. રોશની માલીજી, આપણા બધા કર્મ પ્રકૃતિના 3 ગુણોના કંટ્રોલમાં જ થાય છે. વંદિતાજી, ભૌતિક પ્રકૃતિના 3 ગુણો માયા વડે જોડાયેલા છે. ઓકે. યાત્રીભૂતજી, સત્વ રજ તમ ગુણ. હિંમત ચૌહાણજી, માયામાં ફસાયેલા છે. વિલાસ વિસ્પુતેજી, પ્રકૃતિના 3 ગુણ. ઓકે. લવ બારોટજી, 3 વાયરસ. સત્વ રજસ તમસ. હ્યુમન ઇઝ અલ્ટિમેટલી કંટ્રોલ બાય શ્રી કૃષ્ણ. ઓકે. અને બેલા શાહજી, ભૌતિક પ્રકૃતિના 3 ગુણ માયા. સરસ. તમે બધાએ જે લખ્યું છે સાચું છે. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ મારે કહેવાનો છે કે તમે જોયું હોય તો એમાં એલિવેશન્સ છે. એટલે ઘરમાં નીચે જેવી રીતે એક માળ, એની ઉપર બીજો માળ, ત્રીજો માળ. એટલે સૌથી નીચે જે છે આપણે બધા જીવો છીએ અને આપણી ઉપર ભગવાનની માયાના 3 ગુણો છે કે જે કઠપુતળીની જેમ આપણને નચાવે છે. અને ભગવાન જે છે એ આ માયાના ઉપર છે. એ 3 ગુણોની પણ ઉપર છે. રાઈટ. એટલે ભગવાન જે છે એના કંટ્રોલમાં આવતા નથી. પ્રભુજી 3 વર્ચ્યુસ લખ્યા છે. વર્ચ્યુસ લખ્યા છે. ઓ માય ગોડ, સોરી, આઈ મિસરેડ ઇટ. વર્ચ્યુસ લખ્યા છે. વર્ચ્યુ એટલે તો ગુણ થઈ ગયા. બરાબર છે. વર્ચ્યુસ એટલે આમ તો સારા ગુણ કહેવાય. ઓકે, થેન્ક યુ ફોર ક્લેરિફાઈંગ. હા, હવે નેક્સ્ટ ક્વેશ્ચન છે, આ ચિત્રમાં શું દેખાય છે અને આ ઘટનાનું શું મહત્વ છે? ખાસ કરીને જે લોકો બીજી વાર એટેન્ડ કરતા હશે અથવા તો
જે લોકો ભાગવતમની ચર્ચામાં ભાગ લીધો હશે ધ્યાનથી, એને ખબર હશે કે આ કઈ ઘટના છે. એ તમારે શું કરવાનું છે? બોલવાનું છે, ચેટ બોક્સમાં નથી લખવાનું. એટલે હેન્ડ રેઝ કરવાનું છે, જાતે અનમ્યુટ કરીને નથી બોલવાનું. જો તમે હેન્ડ રેઝ કરો તો આપણે અનમ્યુટ કરીશું કે આ ઘટના કઈ છે. હરે કૃષ્ણ. આ તો બહુ સામાન્ય પ્રશ્ન છે. કોણ કોણ દેખાય છે અહીંયા આગળ એ જોવાનું છે. કૃષ્ણ ભગવાન જે દેખાય છે એ શું કરે છે એ બોલવાનું છે. હા, ચાલો. યાત્રીજી એકદમ સ્પોન્ટેનિયસલી હેન્ડ રેઝ કરે છે. બોલો બોલો યાત્રીજી. પ્રભુજી, એમાં કૃષ્ણ ભગવાન જે છે એ દર્શાવ્યા છે અને બ્રહ્માજી, એટલે ચિત્ર દ્વારા એવું દર્શાવ્યું છે કે બ્રહ્માના નિવાસસ્થાન એવા સર્વોચ્ચ લોકમાં પણ શ્રી કૃષ્ણ ભગવાન જે છે એ છે ત્યાં. વેરી ગુડ ગેસ. આઈ મીન ઇન્ટેલિજન્ટ ગેસ માતાજી. ગ્રેટ, સરસ, થેન્ક યુ. જી વંદિતાજી. પ્રભુજી, એમાં એવું દર્શાવ્યું છે કે ભગવાન બીજપ્રદ પિતા છે, એટલે શ્રી કૃષ્ણ ભગવાન દ્વારા બ્રહ્માજી ઉત્પન્ન થયા છે આ સૃષ્ટિ ઉત્પન્ન કરવા માટે. ધન્યવાદ માતાજી, વંદિતાજી. યસ. અમરીશ પટેલ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. આમાં કૃષ્ણ ભગવાન બ્રહ્માજીને ભાગવતમનું કે એટલે ટૂંકમાં એનું જ્ઞાન આપી રહ્યા છે અત્યારે. ધન્યવાદ. વેલુભા વાઘેલા, તમે અનમ્યુટ કર્યું છે? નથી ને? નથી ખબર સાહેબ. ના ના, તમે અનમ્યુટ હતું ને એટલે ખાલી પૂછ્યું. ઓકે. સો હા, ભગવાન તો બધે જ છે. યાત્રીજીએ કીધું એમ બ્રહ્મલોક જે છે એમાં પણ છે. પછી વંદિતાજીએ કીધું એમ કે બીજપ્રદ પિતા છે. તો હા, ભગવાન એક જગ્યાએ પોતાને પ્રપિતામહ કહે છે. પ્રપિતામહ એટલે પિતામહના પિતા. બ્રહ્માજીને બધા પિતામહ કહે છે, રાઈટ? કે બધા જ જીવોના જે પિતા હોય અને એમના પિતાના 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 પિતા એમ કરતા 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 ઉપર જાય છે તો છેલ્લે બ્રહ્માજી સુધી મૂલ્યું પહોંચે. બરાબર ને? બ્રહ્માજીએ બધા જ જીવોને ઉત્પન્ન કર્યા એટલે બ્રહ્માજીને બધા પિતામહ કહે છે. અને ભગવાન પોતાને પ્રપિતા, માતા ધાતા પિતામહ એ પણ કહે છે. અને બીજી એક જગ્યાએ પ્રપિતામહ તરીકે પણ અર્જુન એમને કહે છે, રાઈટ? તો અહીંયા આગળ એ પણ દેખાય છે કે સૌથી પહેલા જીવ સૃષ્ટિના બ્રહ્માજી, એને ઉત્પન્ન કરવા વાળા પણ ભગવાન છે, રાઈટ? ભગવાનનું એક્સપાન્શન અને એમનું એક્સપાન્શન, અને એમાંથી પછી જેને કહેવાય કે કમળની ડાળી પોતાની નાભી કમળમાંથી કાઢીને એમને બ્રહ્માજીને ઉત્પન્ન કર્યા છે. બ્રહ્માજી જયારે ઉત્પન્ન થાય છે ત્યારે બ્રહ્માજી એકદમ વિવળ થઈ જાય છે. અને અમરીશ પ્રભુએ કીધું એમ ભાગવતમના પહેલા જ શ્લોકમાં આવે છે, ઓમ નમો ભગવતે વાસુદેવાય એમ કરીને જે શ્લોક ચાલુ થાય છે એમાં આવે છે, તેને બ્રહ્મ હૃદાય આદિ કવયે મુહ્યંતિ યત સૂરયા. મોટા મોટા લોકો, દેવોને ખબર નથી પડતી, એ બધા મોહિત થઈ જાય છે. અને જ્યારે બ્રહ્માજીને એમ થયું કે મારે શું કરવાનું છે અને હું એકલો જીવ છું અહીંયા આગળ, ત્યારે એમના હૃદયમાં આવીને અત્યંત અદ્ભુત જે આ જ્ઞાન છે કે એમને શું કરવાનું છે અને જે વેદોનું જ્ઞાન છે એમના હૃદયમાં સ્ફુરિત કરે છે ભગવાન શ્રી કૃષ્ણજી પોતે, રાઈટ? એટલે બીજપ્રદ પિતા એમને ઉત્પન્ન કર્યા પછી એમને જ્ઞાન પણ આપે છે કે તમારે શું કરવાનું છે, રાઈટ? એટલે પિતા હોય, પિતા જે છે જીવને ઉત્પન્ન પણ કરે અને પછી એને આગળ ગાઈડ પણ કરે, રાઈટ? કે શું કરવું છે. એટલે એવા પિતા છે આપણા શ્રી કૃષ્ણ. અને પછી આટલી બધી યોની બનાવી છે. ભગવાને કીધું ને કે સર્વ યોની સુકૌંતે મૂર્તય સંભવંતી. એટલે આ બધી યોનીઓ છે, 84 લાખ યોનીઓ. તમે જુઓ, જળચર, સ્થળચર, અહીંયા માછલી છે, પતંગિયા છે, ક્રોકોડાઇલ એટલે કે મગર છે, અને કાચબો છે, સાપ છે, સરીસૃપ, પક્ષીઓ, હિંસક પ્રાણીઓ, ગાય જેવા પાલતુ પ્રાણીઓ બધા જ છે. આ બધી 84 લાખ યોની છે. વનસ્પતિ છે, રાઈટ? સત્વમ રજસ્તમ ઇતિ ગુણા પ્રકૃતિ સંભવા નિબધ્નંતિ મહાબાહો દેહે દેહીનમ અવ્યયમ. ભૌતિક પ્રકૃતિ 3 ગુણોથી યુક્ત છે, સત્વ, રજસ ને તમસ. હે મહાબાહુ અર્જુન, જો જ્ઞાન આપે છે પણ એનું પ્રોત્સાહન વધારતા જાય છે. મહાબાહો,
હે મહાબાહુ અર્જુન, જ્યારે શાશ્વત જીવ પ્રકૃતિના સંસર્ગમાં આવે છે ત્યારે તે આ ગુણોથી બંધાઈ જાય છે. જેવો પ્રકૃતિની લપેટમાં આવ્યો તેની રીસ બાવણ. બરાબર. અને ભગવાને હવે નામ પણ આપ્યું આ ગુણોને, સત્વમ રજસ તમ ઇતિ. એટલે 3 ગુણ છે, સત્વ, રજ અને તમસ. અને જેવી રીતે આપણે હોય ને કે કલર હોય, દાખલા તરીકે 3 પ્રાઇમરી કલર કયા કયા છે? 3 પ્રાઇમરી કલર. મુખ્ય રંગ કયા કયા છે? કોણ કહે છે? લાલ, લીલો, પીળો. લાલ, લીલો, પીળો. વેરી ગુડ. લાલ, લીલો, પીળો જ છે ને, કે રેડ યલો બ્લુ છે? ઓકે, somebody can write in chat box, but whatever it is, important point is લાલ, પીળો જાગૃતિજી લખે છે, અને વાદળી, લાલ, પીળો ને વાદળી છે. યસ, લાલ, લીલો ને પીળો આવે પ્રભુજી. રેડ, યલો ને બ્લુ જનરલી મેં સાંભળેલું છે. આઈ ડોન્ટ નો, તમે ગૂગલિંગ કરી શકો છો. હે ને? મને પણ જેવું યાદ છે ત્યાં સુધી RYB, જે પેલા વાયર નથી હોતા આપણા ઘરમાં, એનો કલર પણ એ રીતે રાખેલો હોય છે. એનીવે, દેટ્સ નોટ ઇમ્પોર્ટન્ટ. પણ યસ, જુઓ, ઘણા બધા લોકોના જવાબ આવી ગયા છે અહીંયા આગળ. જાગૃતિજીએ લખ્યો છે, સ્મિતાજીએ લખ્યો છે, દીપ્તિ માતાજીએ લખ્યો છે, જાગૃતિજી અગેન, હિંમતજી, RYB. ટેકનિકલ લોકો RYB માં સમજે. તો એવી રીતે આ 3 ગુણો છે. RYB યાદ હું એટલા માટે રાખું કે મને પેલા યાદ રાખવામાં ઈઝી રહે એટલા માટે. તો આ 3 ગુણો છે. અને આ 3 ગુણો જે છે એ નિબધ્નંતિ મહાબાહો. નિબધ્નંતિ એટલે બાંધે છે. દેહે દેહીનમ અવ્યયમ. એટલે ભગવાને આપણને બીજા અધ્યાયમાં પણ દેહી કીધા હતા. બીજા અધ્યાયનો કયો શ્લોક હતો? દેહિનોસ્મિન યથા દેહે કૌમારમ યૌવનમ જરા તથા દેહાંતર પ્રાપ્તિ ધીરસ્તત્ર ન મૂયતે. દેહી એટલે આત્મા. બરાબર ને? તો એ દેહી આત્મા શેમાં રહેલો છે? દેહની અંદર રહેલો છે. દેહમાં રહેલા દેહીને, કે જે દેહી કેવો છે? અવ્યયમ. અવ્યયમ એટલે શું? કોણ કહેશે અવ્યયમ એટલે શું? આપણે ઘણીવાર ભગવાનને પણ અવ્યયમ કીધા છે અહીંયા આગળ. બરાબર? દેવ પટેલ પણ RYB લખે છે. ઓકે, કોઈને ખબર હોય તો ફટાક દઈને અનમ્યુટ કરીને બોલી જવાનું. હે ને? શાશ્વત. શાશ્વત. હરી બોલ. વિલાસ પ્રભુ બોલ્યા ને? હા, બહુ સરસ. તો આ જે 3 ગુણો છે, બાંધે છે. બાંધે છે એટલે શું કરે છે? એમ આપણને દેખાય કે આમ દોરડાથી બાંધેલાનું ઉદા લટકાવી દીધા? ના, એ અલગ અલગ વસ્તુઓ પર અસર કરે. સૌથી પહેલા તો વ્યક્તિના ચરિત્ર ઉપર અસર કરે. આપણને કેમ આટલા બધા લોકો જે છે બધાનું ચરિત્ર અલગ અલગ લાગે છે? રાઈટ? દરેક વ્યક્તિનું ચરિત્ર અલગ, કેરેક્ટર જેને કહેવાય ઇંગ્લિશમાં. રાઈટ? એવરી પર્સન ઇઝ ડિફરન્ટ. કોઈને કહીએ કે આ તો હાઈ કેરેક્ટર વાળો માણસ છે, કોઈને કહીએ કે આ તો બહુ લો કેરેક્ટર વાળો માણસ છે. કોઈ મોટા ભાગના જે છે એની વચ્ચે આવતા હોય કે નોટ હાઈ નોટ લો, મીડિયમ કેરેક્ટર. રાઈટ? તો એનું જે કેરેક્ટર જે છે, જે ચારિત્ર જે છે, એની ઉપર આ ગુણો અસર કરે છે, અથવા તો ચારિત્ર જે છે આ ગુણોના કારણે બંધાય છે. બીજું, વર્તન. દરેક વ્યક્તિનું વર્તન અલગ અલગ છે. રાઈટ? એક જ ઘટના હોય પણ તમે અહીંયા આગળ ઘણા બધા વ્યક્તિઓની સામે ઘટના બની હોય, બધાનું એ ઘટના ઉપરનું રિએક્શન જે છે, પ્રતિક્રિયા છે, બધાની અલગ અલગ રહેવાય. કેમ? તો દરેકમાં જે આ કોમ્બિનેશન હોય છે ને 3 ગુણોનું, એ અલગ અલગ હોય છે. કોઈનામાં 60% રજોગુણ, 30% તમોગુણ અને 10% સતોગુણ હોય. એવી રીતે આ કોમ્બિનેશન એટલું જબરજસ્ત હોય ને કોઈને ખબર જ ના પડે. 0 to 100 માં ચાલતું હોય. હિંમત ચૌહાણજીએ પણ કંઈક રિપ્લાય આપ્યો છે. હાર્દિક. ઓકે, તો એક વર્તન ઉપર ફેર પડે. પહેલું શું કીધું? ચારિત્ર ઉપર. અને ત્રીજી બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે ને, એ જીવન પ્રત્યેનો અભિગમ. તમે જોજો દરેક વ્યક્તિનો જીવન પ્રત્યેનો અભિગમ અલગ અલગ. કોઈક એકદમ પોઝિટિવ હોય, આઈ એમ સો પોઝિટિવ, જે થશે સારું થશે, જે થયું છે સારા માટે થયું છે, જે થઈ રહ્યું છે સારા માટે થયું છે. કોઈ વ્યક્તિ એવું હોય કે હે ભગવાન, આ મારી જોડે જ આવું થયું. થયું તો થયું, હજી પણ થઈ રહ્યું છે, અને થઈ રહ્યું છે એનો વાંધો નહીં, પણ ભવિષ્યમાં આવું જ થવાનું છે એવું લાગે છે. રાઈટ? અનેક પ્રકારનું આપણા જીવનની, જેને કહેવાય ને કે પ્રતિક્રિયાઓ હોય. કે આપણે કેવી રીતે જીવનનો અભિગમ શું છે? આપણો અભિગમ એટલે જેને કહેવાય કે મારી જીવનને સમજવાની, જીવનને સ્વીકારવાની અને જીવનને જીવવાની મારી જે કળા છે એ. તો એ અભિગમ દરેક વ્યક્તિની અલગ કેમ હોય છે? એક જ પિતાના 2 બાળકો હોય, બંનેનો આખું જીવવાની લાઈફસ્ટાઈલ અલગ. દાખલા તરીકે એક હસવામાં ઉદાહરણ આપું કે એક બૃહદ ભારત હતું ને, એમાંથી એક
ઇન્ડિયા બન્યું ને એક પાકિસ્તાન બન્યું, રાઈટ? બંનેના લક્ષણ અલગ છે કે નહીં? રાઈટ, એવી રીતે તો એ જે જીવન પ્રત્યેનો અભિગમ જે છે એ અભિગમ આ ગુણોના કોમ્બિનેશનથી બદલાય છે, રાઈટ? બે ટ્વિન્સ બાળકો એક જ સાથે જન્મેલા, એક જ મા બાપના કહેવાય કે બાળકો, પણ બંનેનો અભિગમ અલગ અલગ. કેમ? તો આ ગુણોનું કોમ્બિનેશન અલગ અલગ હોય છે, રાઈટ? અને એની જે અસર છે ને અનેક સ્તર પર પડે છે. એવું નથી કે આપણને લાગે કે આ ખાલી બાહ્ય રીતેની અસર છે, ના, એની અસર શારીરિક રીતે પડે છે. આપણને એમ થાય શારીરિક રીતે ગુણોની અસર, હા ચોક્કસ શારીરિક રીતે અસર પડે, રાઈટ? અમુક લોકોનું શરીર સૌષ્ઠવ જબરજસ્ત હોય, રાઈટ? અમુક મોટા ભાગના લોકોનું શરીર સૌષ્ઠવ નોર્મલ હોય. ઘણા બધા લોકોનું શરીર સૌષ્ઠવ એકદમ ઓછું હોય, રાઈટ? કોઈ જ કારણો વગર બે વ્યક્તિ જે છે એ બે વ્યક્તિના, સમજો કે એક જ ઘરમાં જન્મેલા, આપણે જેમ વાત થઈ, બે ટ્વિન્સ હોય, બેના વજનમાં ફેર, બેના શારીરિક બાંધામાં ફેર, ઊંચાઈમાં ફેર, બેના જેને કહેવાય બોડી માસ ઇન્ડેક્સ BMI કાઢો તો એમાં ફેર. એનું કારણ છે કે ફિઝિકલ નેચર જે છે, આપણી ભૌતિક પ્રકૃતિ, એના ઉપર પણ એની અસર પડે છે. બીજી પ્રકૃતિ આપણી માનસિક પ્રકૃતિ. માનસિક પ્રકૃતિ એટલે મને લાઇક્સ અને ડિસલાઇક્સ જે છે એ પણ અલગ અલગ હોય. સેમ રીતે તમે જોઈ લો કે એક જ ગામના, એક જ ઘરના, અથવા તો સમજો ને કે એક ડાલના પંખી જેને કહીએ આપણે કાવ્યાત્મક ભાવમાં, બેની વચ્ચે ઘણા ગમા અણગમાનો બહુ ફેર હોય. એકને ગળ્યું ભાવે તો બીજાને તીખું ભાવે, રાઈટ? એકને સવારે કામ કરવું ગમે, બીજાને રાત્રે કામ કરવું ગમે. ઇટ્સ અમેઝિંગ ના? હે, ધીસ ઇઝ ધ રીઝન. આનું કારણ શું છે? ગુણોનું કોમ્બિનેશન. પછી લાગણીઓમાં પણ એક વ્યક્તિને તમે ધડામ દઈને એક લાફો મારી દો ને તો એ જેને કહેવાય ને કે વ્યક્તિ, એટલે કે દાખલા તરીકે તમારા ઘરે કોઈ બાળક હોય, દાખલા તરીકે એક બાળકને તમે મારી દો તો એ બાળકને કાંઈ ના થાય, અને કે આ જલ્દી બીજી ના મારે ને એટલા માટે ભાગી જવું ક્યાંક, રાઈટ? અને પછી થોડી વાર ઠંડો થાય એટલે આવીને પૂછે, આ કેમ તમે કે એમ જ કામ કારણ વગર મારો છો, રાઈટ? ત્યારે બીજું બાળક હોય એ ખાલી તમે આમ મોટેથી અવાજ કરો ને તો બી ભેંકણા તાણવા મળે, અને આમ જેને કહેવાય કે જેને હાફ પડી ગયો એવો વર્તાવ કરે, રાઈટ? લાગણીઓમાં ફેર છે, રિએક્શનમાં ડિફરન્સ છે, રાઈટ? એ કેના કારણે લાગણીઓ અલગ અલગ છે આપણી? કોઈ વ્યક્તિ અત્યંત લાગણીશીલ, એને ખાલી તમે ઈશારાથી કંઈ કરો ને તો બી દુઃખ લાગી જાય, એટલે તમારે તો વિચારવું પડે કે શબ્દો તોડીને બોલવા પડશે. અને બીજી વ્યક્તિ એટલી સરસ જાડી ચામડીની, સરસ એટલા માટે કહું છું કે મોટા ભાગે એને બહુ લાગણીશીલ ના હોય એમ, એટલે he or she can maintain. તો એને કાંઈ બી કહી દો તેને વાંધો નહીં, એ કે આપણે ક્યાં લઈ લીધું, કે એને આપી દીધું, આપણે થોડું લીધું છે. તો એ ગુણોની અસર છે. એવું નથી કે લાગણીહીન બનવાનું છે, પણ પોઈન્ટ એ છે કે ગુણોની અસરથી આ બધી અસરો પડે છે. આપણને લાગે કે શું ભૌતિક બાંધામાં શું કામ ફેર છે, ગમા અણગમોમાં શું કામ ફેર છે, લાગણી વિહીનતામાં શું કામ ફરક છે? આ બધો ફેર જે છે ગુણોના કારણે આવે છે. નિબધ્નંતિ મહાબાહો, આપણને બાંધે છે આ રીતે, બરાબર ને? અને 3ના નામ ભગવાને કીધા છે, સત્વ, રજસ અને તમસ. આગળ જોઈએ આપણે. તત્ર સત્વમ નિર્મલત્વા પ્રકાશ કમનામયમ સુખ સંગેન બધ્નાતિ જ્ઞાન સંગેન અનઘ. જો આ ગુણ, આ જ્ઞાન આપતી વખતે પણ ભગવાને અર્જુનને કેવું કીધું છે? સર્ટિફિકેટ આપ્યું છે અર્જુનને. શું સર્ટિફિકેટ આપ્યું છે અહીંયા આગળ અર્જુનને? કોણ કહેશે? અર્જુનનું સર્ટિફિકેટ શું છે? નિષ્પાપ, અનગ. વાહ ભાઈ વાહ! તમે એમ ફટાફટ મારો પ્રશ્ન પૂરો થતા પહેલા બોલી જાઓ ને એટલે ખૂબ આનંદ થાય. ધેટ્સ વેરી ગુડ. કારણ કે અમુક વાર આપણે હેન્ડ રેઝ રાખીએ છીએ, અમુક વાર તો એમ જ કહીએ કે આ તો તરત જ આવવો જોઈએ જવાબ, રાઈટ? અનગ, નિષ્પાપ. બોલો, ભગવાને કીધું, અને આપણે બધા અર્જુન તો કે ગભરાઈ ગયો તો, રાઈટ? ભગવાનનો પાર્ષદ છે શાશ્વત ભાઈ. અને જેટલું ભગવાનના ભક્તોની આપણે જેને કહેવાય ને કે કીર્તિ વધારીએ, એના પ્રત્યે આપણે કૃતજ્ઞ બનીએ, એટલું આપણે ભગવાનની વધારે નજીક જઈ શકીએ, એના ભગવદ્ ગીતાના જ્ઞાનને વધારે સારી રીતે ઝીલી શકીએ. આપણા હૃદયમાં હંમેશા કૃતજ્ઞતા હોવી જોઈએ. કોના પ્રત્યે કૃતજ્ઞતા હોવી જોઈએ? ભગવાનના આવા અનંત ભક્તો પ્રત્યે. શ્રીલા પ્રભુપાદ આપણા માટે આવડી મોટી ચળવળ ચાલુ કરીને ગયા, રાઈટ?
અને સરસ ભગવદ્ ગીતા આપીને ગયા. અને હજી સુધી એમના શિષ્ય જય પતાકા સ્વામી ગુરુ મહારાજ, એમના શિષ્ય પરમ પૂજ્ય નામાનિષ્ઠા પ્રભુ, એકદમ જેને કહેવાય મેસેજ આવ્યો કે 25મી બેચ છે એનું જબરજસ્ત તમે જેને કહેવાય ને કે પ્રચાર કરો વધારે ને વધારે લોકો સુધી, કે જે કદી એ મોબાઈલમાં ખાલી જેને કહેવાય ને કે ફોન સિવાય વાપરતો ના હોય એને પણ ખબર પડવી જોઈએ કે આવો સરસ કોર્સ ચાલે છે અને હું મારા મોબાઈલથી એટેન્ડ કરી શકું. એમનો એટલો બધો ફોર્સ આપણને જોઈને એમ થાય કે હા, ગીતાનું જ્ઞાન પહોંચાડવાની કેટલી તાલ આવેલી છે, રાઈટ. તો એવી રીતે એટલા માટે આપણે એમના પ્રત્યે કૃતજ્ઞ થવું જોઈએ. જેમ જેમ કૃતજ્ઞતા વધે એમ એમ મારી જ્ઞાન મેળવવાની અને જ્ઞાનને ઝીલી શકવાની અને એને મૃત્યુ પર્યંત જાળવી રાખવાની મારી શક્તિ વધે. કૃતજ્ઞતા વધવી જોઈએ. કૃતજ્ઞતા એટલે ગ્રેટફુલનેસ ઇંગ્લિશમાં જેને કહેવાય. યસ, આઈ એમ વેરી મચ ગ્રેટફુલ. આઈ હેવ વન્ડરફુલ ગ્રેટિટ્યુડ, જેને કહેવાય વેરી હાઈ ગ્રેટિટ્યુડ, કે મારા જીવનમાં આ ગીતાનું જ્ઞાન લઈ આવ્યા, મારા જીવનમાં ભાગવતમનો જેને કહેવાય ભક્તિનો પ્રેમ લઈ આવે એવા શીલા પ્રભુપાદ અને એમના શિષ્યો અને એમના શિષ્યો, આખો જે સંપ્રદાય જેને કહેવાય એવી રીતે. તો ભગવાન કહે છે સત્વગુણ વિશે હવે વાત કરે છે. સ્પેશિયલ સ્ટેટમેન્ટ કોના માટે છે? સત્વગુણ માટે. અહીંયા આગળ આપણે ત્રણેય ગુણ વિશેનો સ્ટેટમેન્ટ ભગવાનનું વાંચશું અને ત્રણેય ગુણ વિશે એક સરસ ક્લિપ છે. ઇસ્કોનના ભક્તો જે છે એ સરસ કલાકારો પણ છે. આ ઇસ્કોન યુકેનું આઈ થિંક નાટક છે, એની આ ક્લિપ્સ લીધેલી છે. અને આપણે ત્રણેય ગુણોમાં આ એ જ વ્યક્તિ છે અને જે અને ગુણ છે, ગુણ તરીકે પણ એક વ્યક્તિ આવ્યો છે. અહીંયા સફેદ કપડાં પહેર્યા છે એ સત્વગુણ છે. બંને સફેદ પહેર્યા છે, પણ જેને આમ જપ્પા જેવો મોટો નથી પહેર્યો, બુરખા જેવો, જેની હાઈટ વધારે છે, એ ગુણ પોતે છે, સત્વગુણ. અને આ બાજુ લેફ્ટ સાઈડમાં જે ભાઈ છે એને હાફ સ્લીવનો જબ્બો પહેર્યો છે, એ જે છે એ વ્યક્તિ પોતે સત્વગુણમાં આવે તો કેવું વર્તન કરે એની આ ક્લિપ છે. જેવી રીતે આપણે ઇસ્કોનના ભક્તોના ચિત્રો જોઈએ છે આ રીતે એની ક્લિપ છે. તો સત્વગુણ અન્ય ગુણો કરતા અધિક શુદ્ધ હોવાના કારણે કેવો છે? પ્રકાશ આપનારો છે અને બધા જ પાપ કર્મોમાંથી નિર્મલત્વા મુક્ત કરનારો છે. અને જે મનુષ્ય આમાં શુદ્ધ અવસ્થિત હોય કે સત્વગુણમાં હોય એ લોકો શેનાથી બંધાય છે? સુખ અને જ્ઞાનના ભાવથી. આહા, ખૂબ સુખ છે. કેવી રીતે સુખ છે? તો કે એ લોકો બુદ્ધિશાળી હોય. જનરલી બુદ્ધિશાળી હોય એટલે બુદ્ધિના બળે ખૂબ જ જેને કહેવાય કે ધન, સંપત્તિ, સુખ, સાહેબી બધું કમાય. એટલા માટે એને પોતાના જ્ઞાનનો થોડોક અભિમાન હોય, એટલે જ્ઞાનનો ભાવ હોય એને હંમેશા, કે મને આ ખબર છે, મને પેલું ખબર છે, મારે કોઈ પણ સિચ્યુએશનને કેવી રીતે ટેકલ કરવી ખબર છે, આઈ કેન ડીલ વિથ ઇટ, રાઈટ, એવું હોય. અને મેં મારી બુદ્ધિના જોડે, મેં મારા બળના જોડે ખૂબ જ કમાવ્યું છે, મારી પાસે પ્રતિષ્ઠા છે, પૈસો છે, શક્તિ છે, બધું જ છે, એવું જે માને છે એ લોકો સત્વગુણમાં હોય છે. અને એ લોકો એ રીતે બંધાયેલા હોય છે સુખ અને જ્ઞાનથી. એટલે સત્વગુણ પણ સોનાની ચેન છે, રાઈટ. ચેન તો છે જ, સાંકલ તો છે જ, આપણે બંધાઈએ જ છીએ, પણ શેનાથી બંધાઈએ છીએ? સુખ અને જ્ઞાનથી. આહા, બહુ આનંદ છે. અહીંથી તો ક્યાંય જવા જેવું નથી, રાઈટ. અને મને બધી ખબર પડે છે બધું કેમ ચાલે છે, કોને કેવી રીતે કામ કરાવવું બધું ખબર છે. એનીવે, લેટ અસ સી ધ ક્લિપ. Let's go for a stroll in the countryside. Look. I brought us a healthy picnic lunch. The air is clean here. So peaceful. Here we can get away from the agitating elements of the city. આ બધા જે ક્લિપ છે ઇંગ્લિશમાં છે, એટલે તમને જો ખબર ના પડે તો ચિંતા નહીં કરવાની. મોટાભાગના શબ્દો સામાન્ય છે અને ખબર પડી જ જાય. ને આગળ આપણે થોડા સરસ ક્વેશ્ચન આન્સર પણ કરશું એટલે તમને ખ્યાલ આવી જાય. પણ જે સત્વગુણમાં હોય છે ને એ પોતાની જાત સાથે એટલો બધો સંતુષ્ટ હોય છે ને કે એને અંતરાત્માનો અવાજ જે છે ને એ સંભળાતો નથી, જે આપણા પરમાત્મા આપણા હૃદયમાં વસેલા છે એને. દાખલા તરીકે કોઈ પોતાની ધૂનમાં એટલો મસ્ત હોય, આજકાલ લોકોને પેલું કાનમાં વોકમેન કે શું કહેવાય, ઇયરફોન્સ ભરાવીને મસ્ત ચાલવાની આદત હોય, તો એને આજુબાજુમાં ગમે તે એને કોઈ સમજો કે આગળ ખાડો આવતો હોય ને કોઈ કહેતું હોય કે ભાઈ ખાડો આવશે તો પણ એ તો એની ધૂનમાં જ હોય, મસ્ત મ્યુઝિક ચાલી રહ્યું છે, રાઈટ. અને ત્યાં નથી જવાનું, પડી જઈશ, ત્યાં આગળ રોડ બંધ છે એવું કહેવાવાળા ઘણા હોય તો પણ એ પોતાની ધૂનમાં ચાલ્યા જ જતો હોય, રાઈટ. એટલે એટલો સેલ્ફ સેટિસ્ફાઈડ હોય ને
એ પણ એક સાંકળ છે, રાઈટ. વ્યક્તિ જ્યારે એના જીવનમાં બિલકુલ ચેલેન્જ ના હોય ને, સેલ્ફ સેટિસ્ફાઈડ હોય, તેનો વિકાસ રૂંધાઈ જાય, રાઈટ. એટલે એ રીતે આગળ નથી વધી શકતો. પણ સ્ટીલ બાકીના બંને ગુણો કરતા ધીસ ઇઝ હાયર પોઝિશન. સ્ટીલ ઇટ ઇઝ અ બેટર. હાઉ ઇટ ઇઝ બેટર એ આપણે જોઈશું. બરાબર. આગળ હા, આપણે આ જોઈ લીધું છે. આ એક્સરસાઇઝ આપણે આ વખતે નહીં કરીએ. નેક્સ્ટ, રજો રાગાત્મકમ વિદ્ધિ તૃષ્ણા સંગ સમુદ્ભવમ તન્નિબધ્નાતિ કૌંતેય કર્મ સંગેન દેહિનમ. હે કુંતી પુત્ર, રજોગુણની ઉત્પત્તિ અસીમ આકાંક્ષા, અમર્યાદિત ઈચ્છા તથા તૃષ્ણાને કારણે થાય છે. આથી જ દેહધારી જીવ સકામ કર્મથી બંધાઈ જાય છે. જુઓ, અત્યારે આપણે બધા જ મોટા ભાગની એમ કહી શકાય કે ઓલમોસ્ટ એવરીબડી ઇઝ બાઉન્ડ બાય મોડ ઓફ પેશન. રજોગુણથી આપણે બધા બંધાયેલા છીએ. કેમ? અસીમ આકાંક્ષા, મારે એટલું બધું ધન જોઈએ કે જે હું વાપરી ના શકું, રાઈટ. અમર્યાદિત ઈચ્છા, આ બધા જ છે મારા કંટ્રોલમાં હોવા જોઈએ, આખું વિશ્વ મારા કંટ્રોલમાં હોવું જોઈએ. તૃષ્ણા, હજી ભોગવું, હજી ભોગવું, હજી ભોગવું, રાઈટ. એટલે આપણે એના માટે રાત દિન પ્રયત્ન કર્યા કરીએ. રાત્રે ઊંઘમાં પણ વિચાર આવતો હોય કાલ સવારે ઉઠીને શું શું કામ કરવાના છે, કોની પાસેથી પેમેન્ટ લેવાનું છે, ક્યાં આગળ શું બોલવાનું છે, શું નથી બોલવાનું. આ બધું જ જયારે માઇન્ડમાં ચાલ્યા કરે તો આપણે શું કરી રહ્યા છીએ? સકામ કર્મ. આ એક એની સરસ નાની ક્લિપ છે. હવે જે રેડ કલરના કપડા પહેર્યા છે એ રજોગુણ છે, અને આ જે છોકરો એનો એ જ છે. એ રજોગુણમાં હોય તો શું કરે એ જોઈએ. I bet you forgot about Susie, didn't you? You're supposed to take her to Vegas this weekend. You know, lose your money, Vegas. You'll be rich. You'll reach the top. Just one hitch. You just got stuck. Just keep getting. You can't stop. Just get it. આ જે રજોગુણ છે એમાં વ્યક્તિ એટલો બધો લોડેડ હોય છે, સેલ્ફ લોડેડ જેને કહેવાય ને, સેલ્ફ લોડેડ ગન. એ પોતાના વિચારો નહીં, પોતાની ઈચ્છાઓથી એટલો બધો લોડેડ હોય છે કે અંતરાત્માનો અવાજ સાંભળી શકતો નથી. એની ઈચ્છાઓ જ એટલી મોટેથી બોલતી હોય છે ને, આ જોઈએ છે, આ જોઈએ છે, આમ કરવું છે, આમ કરવું છે, આમ ભોગવવું છે, તેમ ભોગવવું છે. એટલી બધી એની જેને કહેવાય ને કે ફિલિંગ્સ, એની ડિઝાયર્સ એટલી બધી હોય ને કે એને અવાજ ના સંભળાય. સત્વગુણ વાળાનું શું હતું? સત્વગુણ વાળો એકદમ જેને કહેવાય કે સેલ્ફ સેટિસ્ફાઈડ, સ્વસંતોષી છે. આ મારે બધું છે. અંતરાત્માનો ને કઈ અંતરાત્મા નથી. આપણે મજા છે, મસ્ત બધી ખબર છે, બધું કંટ્રોલમાં છે, મજા કરીએ છીએ. પછી રજોગુણ વાળો આવે, ના ના મારે આ કરવું છે, ના ના મારે તે કરવું છે. અંતરાત્મામાંથી અવાજ આવે કે ભાઈ મનુષ્ય જીવન બહુ કિંમતી છે. અરે કિંમતી પહેલા તો મારે અહીંયા આગળ આ મને ઘર બનાવી દેવા દો, મને જરા એક વ્યવસ્થિત ઇમ્પોર્ટેડ કાર લઈ લેવા દો, રાઈટ. લેટ માય ચિલ્ડ્રન ગેટ સેટલ, લેટ માય bank balance be like in 10 digits, right? All these things. એટલે એ માણસ એમાં બંધાય છે. તમસ્તત્વ જ્ઞાનજમ વિદ્ધિ મોહનમ સર્વદેહિનામ પ્રમાદાલસ્ય નિંદ્રાભી તન્નિબધ્નાતિ ભારત. અજ્ઞાનથી ઉત્પન્ન થતો તમોગુણ સર્વદેહધારી જીવોનો મોહ છે. આ ગુણના પ્રતિકૂળ પાગલપણ, આળસ અને નિંદ્રા હોય છે જે બધા જીવને બાંધે છે. અહીંયા આગળ તમોગુણ શેનાથી બાંધે છે? પાગલપણ, આળસ અને નિંદ્રા. અને આજકાલ તો લોકોને રજા હોય તો શું કે આજે તો હું છે ને 16 કલાક ઊંઘ્યો, બહુ જ આનંદ થયો, રાઈટ. મોટે ભાગે લોકોને એવું લાગે કે આ મારી લક્ઝરી છે, રાઈટ. અથવા તો ઘણો બધો પ્રમાદ, ઘણું બધી આળસ, કઈ કરવું જ નથી, લાઈક ધેટ. જોઈએ એ કેવી રીતે બિહેવ કરે છે. Chill with me. I got 6 packs in the fridge. Play some video games. Watch some TV. Shut the curtains and just shut out the world. Sounds good, huh?
વ્યસનો જે છે એ બધું આમાં આવે છે. અને આ વ્યક્તિ એટલો બધો જેને કહેવાય ને કે અજ્ઞાની હોય છે, એટલો બધો પાગલ હોય છે કે એ તો ભગવાનનો અવાજ સાંભળી જ ના શકે. ઇટ્સ નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ. એની તૈયારી જ નથી. રાઈટ, હી ઇઝ એઝ ગુડ એઝ વેજીટેબલ. રાઈટ. તો આપણે આગળ જોઈએ. માયાના 3 ગુણ છે. કેવા છે? આપણને ન દેખાતી એટલે કે અદ્રશ્ય સાંકળ જેવા છે. આપણે આ 3 અદ્રશ્ય સાંકળથી બંધાયેલા છીએ. અને આપણને એવું લાગે છે કે આ જ આપણું બળ છે, કે મારામાં પેશન છે, હું આ કરી નાખું, તે કરી નાખું. જુસ્સો છે. રાઈટ, આપણને લાગે જુસ્સો આપણું બળ છે. ઓકે, ધેટ્સ ઓલ રાઈટ, બટ અલ્ટિમેટલી એ બંધન છે. રાઈટ, વોટ ઇઝ ફોર અવર લાઈફ? આપણો જીવનનો શું મતલબ છે? રાઈટ, ધેટ વી હેવ નેવર સીન. ભગવદ્ ગીતા પાસે આવ્યા જ નથી તો આપણને ખબર કેવી રીતે પડે? રાઈટ, સાચો જુસ્સો શું છે? આપણને તો ભૌતિક એન્ડેવરમાં વધારે જુસ્સો લાગે છે. રાઈટ, એનીવે કમિંગ બેક, આપણે એને વધારે ડિટેલમાં સમજીએ. સત્વમ સુખે સંજયતી રજ કર્મણિ ભારત જ્ઞાનમાવૃત્ય તું તમઃ પ્રમાદે સંજયુત્યત યત્યુત. સત્વગુણ સુખથી બાંધે, રજોગુણ કર્મથી બાંધે અને તમોગુણ પ્રમાદથી બાંધે છે. 3 ગુણ કંઈક ને કંઈક રીતે તો બાંધે જ છે. કોઈ પણ ગુણ છે એ છોડતો નથી. એટલે ભગવાન જે છે, દાખલા તરીકે ઉપર તમે જુઓ, દેવલોક જે છે, સ્વર્ગલોક અથવા દેવલોક, એમાં સત્વગુણમાં મોટે ભાગે બંધાયેલા હોય છે. પણ છતાંય દેવલોકમાં જાય તો ત્યાં પણ જન્મ મૃત્યુ જરા વ્યાધિ તો છે જ. ખાસ કરીને જન્મ મૃત્યુ, મોસ્ટ ઇમ્પોર્ટન્ટલી જરા ને વ્યાધિ ઇઝ નોટ ધેર, પ્રિડોમિનન્ટલી બર્થ એન્ડ ડેથ. રાઈટ, અને ક્ષીણે પુણ્ય મર્તે લોકમ વિશંતિ. પુણ્ય પૂરું થાય એટલે ફરીથી મૃત્યુલોકમાં આવવું પડે. રાઈટ, મૃત્યુલોકના જે લોકો છે, એટલે કે આપણે બધા જે છીએ, મોસ્ટલી મોડ ઓફ પેશન એટલે કે રજોગુણમાં હોઈએ છીએ. અને તમોગુણના જે બંધાયેલા છે એ લોકો વનસ્પતિ આસુરી યોનિમાં હોય છે, વનસ્પતિ પ્રાણીઓને એવી બધી. હે ભરતપુત્ર 10મા શ્લોકમાં કહે છે કે કોઈ વાર સત્વગુણ રજોગુણને હરાવી દે અથવા રજોગુણ તમોગુણને હરાવી દે. બધાની વચ્ચે ખેંચતાણ, સતત સ્પર્ધા ચાલ્યા કરે છે. રાઈટ, આપણને ક્યારે શું કોમ્બિનેશન હોય ખબર જ નથી. કયો ગુણ પ્રિડોમિનન્ટ છે આપણને ખ્યાલ આવતો નથી. સત્વગુણની અભિવ્યક્તિને ત્યારે અનુભવ કરી શકાય જ્યારે શરીરના બધા જ દ્વાર જ્ઞાનના પ્રકાશથી પ્રકાશિત હોય. રજોગુણમાં વૃદ્ધિ થાય તો અત્યધિક આસક્તિ, સકામ કર્મ, ગહન ઉદ્યમ, અનિયંત્રિત ઈચ્છા અને લાલસાના લક્ષણો પ્રગટ થાય. તમોગુણમાં વૃદ્ધિ થાય ત્યારે અંધકાર, જડતા, ઉન્માદ, મોહ, કશું નથી કરવું. મોસ્ટ ઓફ ધ ડ્રગિસ્ટ દે આર ઇન તમોગુણ. રાઈટ, ધીરે ધીરે સમગ્ર જનતાને તમોગુણમાં નાખવાનો પ્રયાસ થઈ રહ્યો છે. અને હવે આવે છે કે સત્વગુણમાં મૃત્યુ પામે તો શું થાય? જો આપણે જીવનભર સત્વગુણમાં રહીએ અને સત્વગુણમાં જ મૃત્યુ પામીએ તો મહર્ષિઓના ઉચ્ચતર વિશુદ્ધ લોકોની પ્રાપ્તિ થાય છે. આપણે જોયું હતું ગોલોકા ચાર્ટમાં, ઉપર બધા આપણી ઉપર પણ 6 લોકો છે. આપણે ભુવરલોકમાં છીએ, એની ઉપર બીજા જે કહેવાય કે 6 લોકો છે. એ 6 લોકો જે છે ઉચ્ચતર લોકો છે. રાઈટ, ચિત્રકેતુ મહારાજની વાર્તા ઘટના આપણે સાંભળી હતી. એ ઘટનામાં ચિત્રકેતુ મહારાજ છે વિદ્યાધર લોકમાં જન્મે છે. રાઈટ, કેવું પ્લાન હતું એમની પાસે? એક ગ્રહ પરથી બીજા ગ્રહ પર નહીં, એક લોકમાંથી બીજા લોકમાં જઈ શકે એટલું સરસ એમની પાસે પ્લાન હતું. રાઈટ, અને ખૂબ જ પ્લાન પણ કેવું, એમાં મોટા મોટા નગરો, જળાશયો, અદ્ભુત જેને કહેવાય બધું જ હતું. યસ, તો એવા લોકોમાં થાય. જો રજોગુણમાં મૃત્યુ પામે કે આ લઈ લો, પેલું લઈ લો, ફલાણું ટીકણું લઈ લો, તો સકામ કર્મ કરનારાઓમાં જન્મ પામીએ. કે આપણને જન્મથી જ એમ કહેવામાં કે બેટા પેલું લઈ લેજો, હો, કાંઈ પણ તક ચૂકતો નહીં, બધું જ લઈ લેવાનું, બધું જ ભોગવી લેવાનું, બધું મજા કરવાની, લઈ લો લઈ લો લઈ લો, મેળવી લો, પામી લો. આપણને એવું થાય કે આ કેમ આવું શીખવાડો છો? ના, એ પેસિવ. વી આર ગોઈંગ ફોર હાયર ટેસ્ટ. રાઈટ, જસ્ટ વી હેવ ટુ અન્ડરસ્ટેન્ડ કે જે ટેસ્ટ આપણે લઈ રહ્યા છીએ એ ટેસ્ટ કરતા હાયર કંઈક છે. એવું નથી કે આ ખોટું છે. તમોગુણ કરતા તો સ્ટીલ રજોગુણ ઇઝ બેટર. પણ રજોગુણમાં પણ ખતરો છે. શું ખતરો છે? રજોગુણમાંથી તમોગુણમાં જવાના ચાન્સ વધારે છે. રાઈટ, એટલા માટે. એટલે રજોગુણમાં મરે એ સકામ કર્મ કરનારાઓમાં જન્મે, અને તમોગુણમાં મરે જે મોટે ભાગે આપણે જોઈએ છે તો એ પશુ યોનિમાં જન્મ ગ્રહણ કરે છે. રાઈટ, દે જસ્ટ બીકમ એનિમલ્સ. દાખલા તરીકે અહીંયા ચિત્ર આપ્યા છે, બહુ એપ્ટ પિક્ચર્સ આર ધેર, કે જે લોકોને જાહેરમાં જેને કહેવાય કે વસ્ત્ર રહિત નગ્નતામાં રહેવાનું પસંદ હોય એવા લોકોને વૃક્ષ બનવું પડે છે. કે પછી તાડ, તાપ, ગરમી, ઠંડી, વરસાદ બધું સહન કરો. વૃક્ષને કપડા હોતા જ નથી. રાઈટ, સો they are to born like that. ઘણા લોકોને માંસાહાર પસંદ હોય છે, then they can get birth as a violent, I mean જે હિંસક પ્રાણી તરીકે જન્મ થાય તો પછી then એને એમાં પાપ ના લાગે. હિંસક પ્રાણીને એ રીતે જ જીવવાનું હોય. રાઈટ, તો એમાં જ એને જન્મ મળે છે.
જે લોકો દાખલા તરીકે આખો દિવસ ખાઈ પીને સૂઈ જવા માટે માં રાચતા હોય, રીંછ જે છે 6 મહિનામાં એકવાર ઉઠે, then only once eats. So there are so many ways they live, right? પુણ્ય કર્મનું ફળ શુદ્ધ હોય અને સાત્વિક ગુણમય કહેવાય. રજો ગુણમાં કરેલું કર્મ દુઃખમાં પરિણમે અને તમો ગુણમાં કરેલું કર્મ મૂર્ખામીમાં પરિણમે. આપણે જોઈએ છે અહીંયા આગળ લેફ્ટ સાઈડમાં સત્વ રજસ, વચ્ચેમાં રજસ અને છેલ્લે તમો ગુણ. સીડી પૂરી થાય ત્યાં જ દિવાલ, રાઈટ. સત્વ ગુણથી વાસ્તવિક જ્ઞાનનો વિકાસ થાય. તમે જુઓ એક જ વ્યક્તિ છે, સત્વ ગુણમાં જે છે એનો પહેલો ફોટો, નીચેનો ફોટો રજો ગુણમાં, પેલી રિંગ લઈ લઉં ચાંદીની, અને તમો ગુણમાં એકદમ પ્રમાદ વાળો ફોટો, રાઈટ. એટલે આ બધું મોહ અને અજ્ઞાન ઉત્પન્ન થાય. આ પણ ત્રણ એક જ વ્યક્તિના 3 ફોટા છે, તમે જુઓ કેટલો ફેર છે. ઉર્ધ્વમ ગચ્છન્તિ સત્વસ્થા, એટલે સત્વગુણી ઉપરના લોકમાં જાય, રજોગુણી પૃથ્વી લોકમાં, અને જે તમોગુણી હોય નરક લોકમાં જાય છે. આપણે આ જોયું હતું આખો જેને કહેવાય કે ગોલોકા ચાર્ટ. જો અહીંયા આગળ સેન્ટરમાં જે છે એ અર્થ, એટલે જેને કહેવાય ને કે પૃથ્વી, એ અહીંયા આગળ છે. અને એની ઉપર જાઓ તમે, ભુવરલોક, સ્વર્ગલોક, મહરલોક, જનલોક, તપોલોક, સત્યલોક. સત્યલોક એટલે બ્રહ્માજીનું જે લોક છે, સૌથી ભૌતિક લોકોમાં સૌથી વધુ જેને કહેવાય કે ટોપ મોસ્ટ બેસ્ટ પ્લેસ એ સત્યલોક છે. અને ભૂરલોકની નીચે પણ બીજા બધા જેને કહેવાય અતલ, વિતલ, સુતલ, તલાતલ, મહાતલ, રસાતલ, પાતાલ, આ બધા જે છે 7 ગ્રહો છે, રાઈટ. અને ઉપરના જે ગ્રહો છે, જે લોક છે, ગ્રહો નહીં લોક કહેવાય, ઉપરના લોકને ઉચ્ચ લોક અને નીચેના લોકને નીચે લોક કહેવામાં આવે છે, રાઈટ. અને આ જે છે આપણું ભૌતિક જગત છે. ભૌતિક જગત જે છે એની બહાર જ્યારે જઈએ ત્યારે આધ્યાત્મિક જગતની શરૂઆત થાય છે, રાઈટ. યસ. ભરત મહારાજની સ્ટોરી છે. હા જિજ્ઞાજી, સાચી વાત છે. જે કોઈ આ સારી રીતે જાણી લે કે સમસ્ત કાર્યોમાં પ્રકૃતિના 3 ગુણોના અતિરિક્ત અન્ય કોઈ કરતા નથી, ત્યારે પરમેશ્વરને જાણી લે છે. અને જેઓ આ 3 ગુણોથી પરે છે તેઓ મારા દિવ્ય સ્વભાવને પ્રાપ્ત થાય છે. અત્યંત મહત્વનો શ્લોક છે. જો આપણે જાણી લઈએ કે આ પ્રકૃતિના 3 ગુણો જ કર્મ કરાવે છે આપણી જોડે, તો આપણે એમ જાણીએ છીએ કે આ ગુણો જ કોઈ વ્યક્તિને કામ કરાવી રહ્યા છે. અને એ ગુણોના કારણે એને જાણી કરવા જવાના કારણે આ 3 ગુણોને ઓળંગી જવા માટે સમર્થ થાય છે. અને જન્મ મૃત્યુ, શું લખ્યું છે, જન્મ મૃત્યુ, ઘડપણ તથા કષ્ટોમાંથી મુક્ત થઈ જાય છે. અને આ જ જીવનમાં અમૃતને અનુભવે છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ શ્લોકા 14.20. ઓકે, અહીંયા આગળ આયા પછી હવે થોડાક તમારા માટે પ્રશ્નો છે, તો તમારે એના જવાબ આપવાના છે. અલગ અલગ પ્રકારની વસ્તુમાં કયો ગુણ કાર્યરત છે એ તમારે કહેવાનું છે. અને મારી એવી ઈચ્છા છે કે તમારામાંના પ્રત્યેક જણાનો જવાબ આપી શકે. આપણે શરૂઆત કરીએ પુસ્તકોથી. પુસ્તક વાંચવાનું હોય, સમજો, બરાબર, તો કેવું પુસ્તક વાંચે એ વ્યક્તિ કયા ગુણમાં હોય તમારે મને કહેવાનું છે, રાઈટ. હું શરૂઆત કરું કે આજકાલ લોકો સાયન્ટિફિક ફિક્શન એ બહુ વાંચે, વૈજ્ઞાનિક કલ્પનાઓના પુસ્તકો. તો એ કયા ગુણમાં આવે? સાયન્ટિફિક ફિક્શન વાંચતા હોય, જો તમારે છે ને અમરીશ પ્રભુ, મને ખબર નથી, અમરીશ પ્રભુ હોય તો હી કેન કંટ્રોલ. હેન્ડ રેસ કરી શકો છો તમે. ધેટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ. સ્ટોપ શેર કરું છું જેથી કરીને બધા જ જે છે આમાં પાર્ટિસિપેટ કરી શકે. અને આપણે બધા જ જે છે સાયન્ટિફિક ફિક્શન વાંચીએ તો આપણે કયા ગુણમાં આવ્યા કહેવાઈએ? હરિ બોલ, હરે કૃષ્ણ. યસ, કલ્પનાજી એ હેન્ડ રેસ કર્યો છે. બોલો કલ્પનાજી. રજસ. હરે કૃષ્ણ. મ્યુટ થઈ ગયા તમે. હરે કૃષ્ણ. હા, હરે કૃષ્ણ. રજસ ગુણ. રજોગુણ. બહુ સરસ, થેન્ક યુ. રજોગુણ. ચાલો, હા. એના પછી સાયન્ટિફિક ફિક્શન તો આવી ગયું, એટલે કે વૈજ્ઞાનિક કલ્પનાઓ. તમે કોઈ થ્રિલર નોવેલ, થ્રિલર એટલે કે જેનાથી તમને આમ જેને કહેવાય ને કે હંમેશા જકડી રાખે એવી થ્રિલર નોવેલ તમે વાંચતા હો, નવલિકા વાંચતા હો, તે કયા ગુણમાં આવે? યાત્રીજી બોલો. તમોગુણ. હા, તમોગુણ. તમોગુણમાં આવે છે. અચ્છા, ઓકે. બીજા કોઈને જવાબ આપો છે? અલકાજી બોલો. રજસ. રજસ કોણ બોલ્યું? સ્મિતા. પિતાજી, બરાબર છે. રજોગુણમાં આવે એટલે એને જકડાઈ રાખે ને, કઈ રજોગુણ હંમેશા જકડી રાખે. હવે શું આવશે, હવે શું,
મોસ્ટલી આપણે રજોગુણમાં હોઈએ તો હંમેશા આ રીતે જ વિચારતા હોઈએ. કોઈ જે છે એ જેને કહેવાય કે યુટ્યુબ પર કે એવી જે પોર્નોગ્રાફી કે એવી વેબસાઇટ જોતું હોય તો એ કયા ગુણમાં આવે? મોસ્ટ જેને કહેવાય કે ઓબ્જેક્શનેબલ, કે જેમાં આપણને યોગ્ય ના હોય એવી વેબસાઇટ્સ. કોણ બોલે છે? કોણે જવાબ આપ્યો મને ખબર પડે ને કોણ કોણ જવાબ આપે છે. રાઈટ. હા, લવ બારોટી. યસ, તમોગુણ. ચાલો, સરસ, થેન્ક યુ. કોઈને આત્મકથાઓ વાંચવામાં બહુ ઇન્ટરેસ્ટ છે, રાઈટ? બધા જાત જાતની આત્મકથાઓ વાંચવાની લઈ આવે કે હું મોટા મોટા વ્યક્તિઓ જેને પણ પોતાની સારી સારી આત્મકથાઓ લખી હોય લઈને વાંચે. એ કયા ગુણમાં આવે? સત્વ ગુણ. કોણ બોલ્યું છે? સ્મિતાજી બોલે. હા સર. હા પ્રભુજી. હા, ઓકે. પણ હવે તમે લોકો છે ને હેન્ડ રેસ કરજો, એટલે મને કોઈ જે ના બોલ્યું એ વ્યક્તિ પણ જવાબ આપે તો મને ખબર પડે, એટલા માટે. ઓકે, તો આ બુક્સ નું થઈ ગયું. હવે કામ, કોણ શું કામ કરે એ આપણે જોઈએ, બરાબર? કોઈ જેને કહેવાય ને કે દારૂડિયો અથવા ડ્રગિસ્ટ હોય, એનું જે કામ છે એ કયા ગુણમાં આવે? હેન્ડ રેસ કરજો એટલે ખ્યાલ આવી જાય કે કોણ કોણ બોલવા માંગે છે. યસ, દીપ્તિજી. તમોગુણ. તમોગુણ. This was a somewhat easy question. Thank you very much. અને કોઈ એવું માને કે મની ઇઝ હની, જ્યાં આગળ પણ પૈસા મળે ત્યાં ઘૂસી જવાનું, પૈસા જ સર્વસ્વ છે, એ વ્યક્તિ કયામાં આવે છે? હિંમતજી બોલો. હિંમત. રજોગુણ, બરાબર છે. હા, અચ્છા. આપણામાંના ઘણા બધા એક વ્યવસાયમાં છે, એ બહુ સરસ વ્યવસાય છે, એનું નામ છે શિક્ષક, રાઈટ? શિક્ષક કયા ગુણમાં આવે છે? હાથ રેસ કરવાનો છે ભાઈ, પ્લીઝ બોલી ના જતા. બધા લોકો અનમ્યુટ કરી નાખે છે, એવું ના કરતા. પ્લીઝ ડુ રેઝ ધ હેન્ડ્સ. લેટ અસ ફોલો સમ, લેટ અસ ફોલો ડિસિપ્લિન. ઓકે, નવા હેન્ડ રેસ નથી, પ્લીઝ મ્યુટ રાખો ને, ના હોય. ઓકે, જી લવ પ્રભુ. શિક્ષણ કયા? સત્વગુણ. સરસ. હવે કોને દિવસના કયા ટાઈમમાં કામ કરવું ગમે, બરાબર? તો આપણે આવીએ કે મોટા ભાગના લોકોને કે મને છે ને મારા માટે તારે સાંજે 8 વાગે આવી જવું. જો પછી આપણે એક ચા પીને જે મંડી પડીએ ને એવું જબરદસ્ત કામ કરું ને કે આખી રાત ખેંચી નાખું, કોઈ પ્રોબ્લેમ નહીં આપણને. ખાલી પરોડે ઊંઘ આવે વહેલા, બાકી આપણે ખેંચી નાખીએ. આ રીતે જેને રાત્રિના સમયે કામ કરવું ગમે, કયા ગુણમાં આપણે કામ કર્યું કહેવાય? આપણને પણ ગમતું હોય એટલે જસ્ટ વી મસ્ટ નો. એટલે કોણ કોણ આ બધા એમ જ હેન્ડ રેસ કરે છે, બીજા કોઈ નવા તો હેન્ડ રેસ કરતા જ નથી. એવું કેમ ચાલે? પ્લીઝ બધા જૂના તો કરો છો, એટલે જૂનાને એવું નથી કે કેમ તમે કરો છો, પણ નવાએ પણ કરવું જોઈએ ને. આ છે ને, તમે બોલશો ને, ચોક્કસ તમે મારી વાતને તમે સમજો, તમે બોલશો ને, ભાગ લેશો ને, તમને યાદ રહી જશે. તમે એકવાર બોલ્યા હો ને એટલે પછી જાય નહીં તમારા મનમાંથી. એટલું મહત્વનું એનું એટલા માટે પૂછું છું, એવું નથી કે આપણે બીજું કોઈ કારણ છે કે શું કામ પૂછીએ છીએ, તમને યાદ રહી જાય. હવે હું સિલેક્ટ કરીને પૂછું, ચાલો બેલાજી, રાતના 8 થી સવારના 4 વાગ્યા સુધી કામ કરવાની મજા આવે તો કયો ગુણ થયો મારો? તમોગુણ. તમોગુણ. સરસ. ઓકે. પછી બપોરે 12 વાગે તું આવજે, કે 12 વાગ્યાથી સાંજના 8 વાગ્યા સુધીમાં બધું કામ પતાવી દઈશું. તો એ કયા ગુણમાં આવ્યો? ફેની નાયકજી બોલો. ફેની નાયકજી અનમ્યુટ છે. હરે કૃષ્ણ. 1 2 3 4 5 નથી થતું અનમ્યુટ. ચાલો હંસાબેન બોલો તો. હરે કૃષ્ણ. અનમ્યુટ થાય તો ટીક ટીક. 1 2 3 4 5 નથી થતા. ચાલો હવે હેન્ડ રેસ છે, એમાંથી જ પૂછી લેવામાં આવશે. સ્મિતાજી બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. રજોગુણ. રજોગુણ. વેરી ગુડ. રજોગુણ કહેવાય. અને કોઈ એમ કે મને તો આ રાત પડે ને ઊંઘ આવે છે, આ જલ્દી મારું ક્લાસ પૂરો થઈ જાય, જલ્દી માળા કરી લઉં, ઊંઘી જઉં ને પછી સવારે ઉઠીને મારે સવારનો ટાઈમ બેસ્ટ, સવારે 4 થી બપોરના 12 વાગ્યા સુધી તમે જેમ ઘોડાની જેમ દોડાવો તું દોડવા તૈયાર. એ કયા ગુણમાં માણસ એને લાગે છે? આપણને કોણ કહેશે? સત્વગુણ. નો કંટ્રોલ. ઓકે, ચાલો મ્યુઝિક ની વાત કરીએ. મ્યુઝિક કોને કયું મ્યુઝિક ગમે એના ઉપર આવીએ આપણે, બરાબર? એકદમ જેને કહેવાય પોપ, જેઝ, રોક,
એ ટાઈપનું મ્યુઝિક જેને પસંદ હોય એ કયા ગુણમાં આવે? હાર્દિકજી બોલો. હાર્દિકજી. તમોગુણ પ્રભુજી. હા, થોડુંક ગુણ ચેન્જ કરવાની જરૂર છે. તમોગુણ ઉપર આપણે આવીએ છીએ. તમોગુણ વાળું મ્યુઝિક એનાથી પણ અલગ છે. આ કયો છે? રજોગુણ. રજોગુણ. રજોગુણ છે, બરાબર. અને તમોગુણમાં જસ્ટ બૂમ બરાડા પાડવાનો હોય અને ચીચિયારીઓ પાડવાની હોય. જસ્ટ ચીચિયારીઓ અને બૂમ બરાડા. કઈ મ્યુઝિક જેવું હોવું જ ના જોઈએ. જેઝ, રોક, પોપ એ બધું પણ નહીં. ખાલી ગાડાની જેમ મોટા ભાગે લોકો જે પોપ કોન્સર્ટમાં જતા હોય એ જવાવાળા એનો જે ખરેખર ચાહક વર્ગ છે ને રજોગુણમાં હોય. પણ મોટા ભાગના લોકો જે ત્યાં આગળ હોય છે જે નશો કરીને જવાવાળા એ મોટા ભાગે ત્યાં જઈને પેલો ગમે તે વગાડે ને તો બી ચીચિયારીઓ બરાડા જ પાડવાના, રાઈટ. તો એ જે છે તમોગુણમાં આવે છે, રાઈટ. અને લાઈક ક્લાસિકલ મ્યુઝિક હોય, કે એકદમ આપણું જે કહેવાય કે ઇન્ડિયન સોફ્ટ મ્યુઝિક એ જે છે એ શાસ્ત્રીય સંગીત જેને કહેવાય એ શેમાં આવે? કૃષ્ણ કોણ બોલશે? તત્વગુણ પ્રભુજી. તત્વગુણ છે, રાઈટ. ઓકે. કોઈને હવે કઈ કઈ જગ્યાએ જવું ગમે? કોઈને શહેરમાં સિટી લાઈફ બહુ ગમે. ભલે ગમે ટ્રાફિક હોય પણ કે આપણે આમ રહેવાનું તો શહેરમાં કે બધા મસ્ત લાઈટો જોરદાર અને બધું જે જોઈએ મળી રહે ને અને એકદમ જેને કહેવાય લાઈફ આખી લાઈવ હોય, રાત્રે પણ બેસ્ટ હોય. તો એ કયા ગુણમાં કહેવાય? રજોગુણ. ચાલો, ફાસ્ટ આવી ગયું. જેને પબ્સ, નાઇટ ક્લબ્સ એ બધું ગમતું હોય કયા ગુણમાં છે? બગીચો, જંગલ, પ્રકૃતિ, સત્વગુણ. બરાબર. ચાલો, ખાવા ઉપર વિચારીએ. ભગવાન આગળ કહેશે જ પણ આ તો આપણે કરવું જોઈએ. હવે જે છે ને હું કોઈ બોલતા નહીં, હું પૂછીશ. હવે આ પ્રશ્નનો જવાબ ધવલ પ્રભુ આપશે. ધવલ પ્રભુ પોતીવાલા. હરે કૃષ્ણ પ્રભુ. અનમ્યુટ પહેલા જ કરી દો જો તમે સાંભળતા હો તો. અને તમે ના કરી શકો તો નેક્સ્ટ દેવ પટેલ પ્રભુ. ટિક ટિક 1, ટિક ટિક 2, ટિક ટિક 3. કરી દીધું? નથી કર્યું? બંને જણા નથી સાંભળી રહ્યા એવું લાગે છે ને. અનમ્યુટ કરીને રાખવાનું કહું છું તો પણ અનમ્યુટ નથી કરતા. હરી બોલ. ઓકે, ચાલો. હાર્દિકજી તમે અનમ્યુટ કરી નાખો. તમારે જવાબ આપો. હા. તો જેને એકદમ આમ તીખું થમથમતું અને જેને કહેવાય ને કે આમ ગરમ ગરમ ખાવાનું ગમે તો એ કયું ખાવાનું કહેવાય? થોડો અઘરો સવાલ છે કારણ કે આગળના અધ્યાયનો છે, હજી આવ્યો નથી. છતાંય આ તો રજો તમો સત્વ આવી ગયું એટલે પૂછી લઉં છું કે મારે તો અંદર મૂકું ને એટલે ચિસ્કારી નીકળવી જોઈએ ભાઈ. એ કયા ગુણમાં આવે? રજોગુણ પ્રભુજી. રજોગુણ. હરી બોલ. પણ હાર્દિકજી નથી બોલ્યા. કોણ બોલ્યું? ઓકે, જે કોઈ પણ બોલ્યું હોય વાત સાચી છે. રજોગુણ આવે. એ મારું જ આઈડી છે પ્રભુજી. અચ્છા, ઓકે, થેન્ક યુ. પછી જેને કંઈક એકદમ જેને કહેવાય ને કે શું કે વાસિત ખાવાનું અને જેને કહેવાય કે સડી ગયેલું, મોટા ભાગે છે ને વર્લ્ડ મોગી ચીઝ છે ને એ સડી ગયેલી ચીઝ છે. એમાં જીવડા પડે ને ત્યારે આપણે જોઈશું આગળ. તો એ કયા ગુણનું ખાવાનું કહેવાય? બરાબર ને. મોટા ભાગના હાથો લાયેલી વસ્તુ, રાઈટ, એ બધું એમાં આવે છે. અને કોઈને એકદમ જેને કહેવાય કે પૂર્ણ પાકું લીલું અને એકદમ જેને કહેવાય જ્યુસ થી ભરેલું એવું ખાવાનું ગમે. એ શેમાં આવે? સાત્વિક અથવા તો જેને કહેવાય કે શાકાહારી. સરસ. ચાલો, હવે છેલ્લો ક્રાઇટેરિયા છે કે માનસિક પરિસ્થિતિ ઉપરથી હવે નક્કી કરવાનું છે કે કયા ગુણમાં છે. કોઈ વ્યક્તિ જે છે એ હંમેશા જેને કહે કે આઈ એમ નેવર સેટિસ્ફાઈડ. મને ક્યારે સંતોષ ના થાય, ગમે તેટલું આપો ને આપણે તો આવા જ દો, કાંઈ વાંધો જ નથી એમ કે. ખુદા દેતા હૈ તો છપ્પર ફાड़ के देता है, કે છપ્પર ही नहीं रहना चाहिए, इतना आना चाहिए, राइट. મુझको भी तो लिफ्ट. એટલી બધી જેને કહેવાય કે લાલસા હોય તો એ કયા ગુણમાં આવે? કોણ કહેશે? હવે કોઈ બોલતા નહીં હો. હવે હેન્ડ રેસ. પાછું આપણે ગિયર ચેન્જ કરી દીધું. આ છેલ્લો એટલે હેન્ડ રેસ પર આવી જાઓ. ચાલો, હજી આપો. આ ધવલ પોથીવાલા જો મેં તમને બોલો ધવલ પોથીવાલા. હા, બોલો. રજોગુણ.
રજોગુણ. હવે તમે પૂછ કરી શકો છો કારણ કે તમારો અવાજ જબરજસ્ત આવે છે. હા, પછી કઈ ઉઠવાની જ ઈચ્છા નથી, કઈ કરવું નથી, જવા દો ને. આજ કરે સો કલ કર, કલ કરે સો કભી મત કર, રાઈટ? એ કેટેગરી શેમાં આવે? ચાલો હેન્ડ રેઝ ફટાફટ. યસ. એક મિનિટ હો, બેલાજી બોલી ન જતા. ઓકે, હિંમત ચૌહાણજી મહુવાથી બોલો. નહીં બોલું. ઓકે. તમસ ગુણ. તમોગુણ, બરાબર. અને ખૂબ જ સુખ છે, ખૂબ આનંદ છે, ખૂબ જ્ઞાન છે, એ શેમાં આવે છે? ચાલો વંદિતાજી બોલી જાઓ, દેવ પટેલજી બોલી જાઓ. સત્વગુણ. સત્વગુણ. તો આપણે આ અલગ અલગ 7 પ્રકારના જેને કહેવાય ને ક્રાઇટેરિયામાં જોયું કે કયા ક્રાઇટેરિયા. હવે મ્યુટ કરી દેજો બધા. હરે કૃષ્ણ. ઓકે, ચાલો હવે આપણે પ્રેઝન્ટેશન પર પાછા પહોંચી જઈએ કારણ કે આ જે પ્રશ્નોત્તરી થઈ ને એનાથી આપણને ઘણી બધી ક્લેરિટી આવી જાય કે શું ક્યારે શેમાં આવે છે, એટલા માટે જરૂરી હતું. આપણે ક્યાં હતા? સાંકળ ઉપર હતા ને? હા. જો આપણે આ 3 ગુણોને ઓળંગવામાં સમર્થ બનીએ તો આપણે જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી મુક્ત બની શકીએ. એટલે આપણે ખાલી જસ્ટ આને જાણવાના છે, જાણીને એને ઓળંગવાનો પ્રયત્ન કરવાનો. આ જીવનમાં જ આપણને અમૃત પ્રાપ્ત થાય, આ જીવનમાં જ, વિધિન ધીસ લાઈફ. પછીની વાત તો અલગ છે. અર્જુને પૂછ્યું કે હે પ્રભુ, જે મનુષ્ય આ 3 ગુણોથી પાર થયેલો છે એને કયા લક્ષણો વડે જાણી શકાય? એનું આચરણ કેવું હોય? એ કેવી રીતે આ 3 ગુણોને પાર કરે છે? અહીંયા જે ફોટો છે તમને દેખાય છે? જો એક શિષ્ય છે, પોતાના ગુરુ પાસે જ્ઞાન લઈ રહ્યો છે, અને એક નાનું બાળક હોય તમારા ઘરમાં, સમજો નાનું બાળક હશે કે જે સાવ નાનું, સમજો કે એ ભાંખોડિયા પણ ના ભરતું હોય, એ બાળક જ્યારે એક વ્યક્તિ બીજા વ્યક્તિને આપે ત્યારે કેટલું કેરથી આપે, રાઈટ? એ આપે અને લેવા વાળો આમ ઝીલે એકદમ કાળજીથી કે એનું માથું ના ટભી પડે, માથા નીચે પણ હાથ જોઈએ, આપણે એને કેટલા કાળજીથી લઈએ. એવી રીતે કૃષ્ણજીને અથવા કૃષ્ણજીનું આ ગીતાનું જ્ઞાન જે છે એને આપણે એટલી જ કાળજીથી, જેટલી કાળજીથી નાના બાળકને લેતા હોય એટલી રીતે લેવાનો છે. શ્રીલા પ્રભુપાદ જે છે એમની પાસે કૃષ્ણ છે અને કૃષ્ણ આપણને આ ભગવદ્ ગીતાના માધ્યમથી આપી રહ્યા છે. આપણે જેટલી કાળજીથી, જેટલી શરણાગતિથી, જેટલી એકાગ્રતાથી લઈશું એટલું વધારે આવશે, બરાબર ને? કેવું કહેવાય કે આપણે એક મોટી, સમજો કે કેટલા ગીગાબાઇટ, મે બી જીબી કહીએ ને, મે બી 5000 જીબીની ફાઇલ ડાઉનલોડ કરવા મૂકીએ અને આપણું સમજો ઇન્ટરનેટ કનેક્શન હોય, 2G નું કનેક્શન, ધીમે ધીમે ડાઉનલોડ થયા રાખે, રાઈટ? ઘણી વાર લોકો જે છે રાતે મૂકીને સુઈ જાય કે સવાર થાય તો જોવા થાય કે કેટલી રન થઈ છે, રાઈટ? તો એવી રીતે આપણે આ જે કૃષ્ણજીનું જ્ઞાન જે છે ને એમ બહુ બધા જીબી છે, રાઈટ? અથવા કૃષ્ણજીનો પ્રેમ છે, અથવા કૃષ્ણજી પોતે છે. અને આપણે રાઈટ જગ્યાએ જઈને આપણે રાઈટ ફ્રીક્વન્સીમાં જો એને ડાઉનલોડ કરીએ ને, જેટલી માત્રામાં મારી જેને કહેવાય ને કે કનેક્ટિવિટી હોય એટલી માત્રામાં હું જ્ઞાનને ડાઉનલોડ કરી શકું અને આ ગુણોને ઓળંગી શકું. આ 3 ગુણોને કેવી રીતે ઓળંગાય એ છે, રાઈટ? પ્રભુપાદને એમના ગુરુ પાસે જાય છે અને પછી એમના બીજા ગુરુ ભાઈઓ જોડે પૂછાવડાવે છે કે ગુરુ મહારાજને પૂછજો કે મને દીક્ષા આપશે. તો એટલે એમના ગુરુ મહારાજ કોણ? ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ, જેમને લાયન ગુરુ કહેવાતા હતા. એમને 64 ગૌડી મઠોની સ્થાપના કરી. એમના પણ લગભગ 10,000 જેટલા શિષ્યો હતા. હી વોઝ સો પાવરફુલ એટ ધેટ ટાઈમ. સુભાષચંદ્ર બોઝ પોતે એમની પાસે માગણી કરવા જાય છે કે મને થોડા માણસો આપો. હી વોઝ સો પાવરફુલ. તો એ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ એમને જ્યારે એમનો શિષ્ય પૂછે છે કે અભયચરણ પૂછે છે કે એને દીક્ષા આપશો, તો એ શું કહે છે ખબર છે? યસ, I will give initiation to Abhaycharan because he hears well. એ સાંભળે છે બહુ ધ્યાનથી, રાઈટ? આ હિયરિંગ છે ને, શ્રવણમ ઇઝ ધ મોસ્ટ પાવરફુલ ટેકનિક. કૃષ્ણ કમ્સ ટુ અવર એર, રાઈટ? જેમ જેમ આપણે સાંભળતા જઈએ એમ, રાઈટ? ઘણા બધા લોકો અનેક વાર સાંભળે છે, રાઈટ? હું પોતે પણ ડેલી સાંભળવાનો અભ્યાસ કરું છું અને બધા જ મેં જોયું છે જેટલા પણ ભક્તો છે તે જસ્ટ હિયર. ઇસ્કોનના હજારો સેન્ટરમાં રોજ સવારે ભાગવતમનો ક્લાસ થાય, રોજ જે સાંજે ભગવદ્ ગીતાનો ક્લાસ થાય. એવરી ડે પીપલ કમ એન્ડ હિયર. બહારના જે લોકો હોય જેને ખબર ના હોય એ લોકો આમ આવે, દર્શન કરવા આવ્યા હોય, ભગવાનના દર્શન કરીને પછી આમ જોવે કે આપણા બેઠા છે, એક જણ બોલે છે, અચ્છા, તો થોડુંક 5 મિનિટ ઉભો રહે, થોડુંક અંદર જાય, જેટલું ઉભો રહ્યો એટલી સુકૃતિ, ક્રેડિટ. બીજી વાર આવે, થોડાક દિવસ પછી આવે, ક્રેડિટ. અને પછી એ અંદર ક્રેડિટ થયેલી હોય, પેલું અંકુર પામે, બીજ મૂક્યું હોય એમ, અને પછી સડનલી એને ના આ તો મારે લાવ ભગવદ્ ગીતા આપો ને,
લાવો મારે વાંચવી છે. અને પછી કોઈ પેલું વોટ્સએપમાં મોકલી દે, અરે ઓનલાઈન ફ્રી કોર્સ છે, હા ભાઈ હું કરીશ. અને એ પછી રોજ સમજો કે ટાઈમ હોય 8 વાગ્યાનો, તો 8 વાગે આવીને એકદમ મારે સાંભળવું. ધીમે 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 એમાંથી એવું સરસ વટવૃક્ષ બને કે વટવૃક્ષ પર કૃષ્ણજી આવે, રાઈટ. તો એવી રીતે આ જ્ઞાનને આપણે પામી શકીએ. ભગવાને કહ્યું કે જે પ્રકાશ, આસક્તિ, મોહના ઉપસ્થિત થવા પર ન તો ધૃણા કરે કે એને લુપ્ત થઈ જવા પર એની ઈચ્છા કરે, રાઈટ. ઘણી વાર તમને કંઈક થાય, આસક્તિ થાય તો થાય, આપણે મનુષ્ય શરીરમાં છીએ તો એનાથી ધૃણા પણ ન કરવી અને એની ઈચ્છા પણ ન કરવી, રાઈટ. નિશ્ચલ તથા અવિચલ રહે છે. આ ગુણોને જાણે છતાં એનાથી અવિચલ રહે છે અને ગુણોથી ઉદાસીન અને દિવ્ય બની રહે. સુખ અને દુઃખ એક સમાન માને. માટીનો ઢગલો પથ્થર તથા સ્વર્ણના ટુકડાને સમાન જોયા. આપણને એમ લાગે આવું કેવી રીતે થાય? ઘણા બધા દાખલા છે એના. we see so many examples in next level, level 2, level 3, level 2 માં વધારે ઇનફેક્ટ we see. એટલે તમને જો ખરેખર ડિટેલમાં શાસ્ત્રીય અભ્યાસ કરવાની ઈચ્છા હોય તો લેવલ 2 માં પ્રી ભક્તિ શાસ્ત્રી કરીને કોર્સ ચાલે છે કે જેમાં એટેન્ડન્સ છે, એમાં સાધના ચાર્ટ ભરવાનો હોય છે, એમાં એસાઇનમેન્ટ લખવાનું હોય છે. અઠવાડિયામાં 2 દિવસ ચાલે, રાઈટ. તો યુ કેન ડુ ધેટ. અથવા દેન દેર ઇઝ અનધર કે તમારે આ બધું નથી કરવું, એટેન્ડન્સનું ને એસાઇનમેન્ટનું ને એ બધું નથી રાખવું, તો તમે નોર્મલ ભક્તિ સદાચાર કોર્સ ચાલે છે, તમે એમાં જોડાઈ શકો. તો એમાં તમને જેને કહેવાય કે ભક્તિના અલગ અલગ પાસાઓ સમજાવવામાં આવે. પણ આ બધું આપણને ખબર પડે ડિટેલમાં. અત્યારે આપણે લેવલ 1 માં જે બેસિક કોન્સેપ્ટ જે છે, મેઇન છે, એને ટચ કરવાનો પ્રયત્ન કરીએ, રાઈટ. જે શત્રુ અને મિત્ર સાથે સમાન રહે, પ્રશંસા, બુરાઈ, માન, અપમાનમાં સમાન ભાવથી રહે અને બધા ભૌતિક કાર્યોનો પરિત્યાગ, એટલે કે એના ફળનો અથવા તો એની સાથેના એટેચમેન્ટનો પરિત્યાગ, એને પ્રકૃતિના ગુણોથી એ કહેવાય છે. મામ ચ યો અવ્યભિચારેણ ભક્તિ યોગેન સેવતે સગુણાન સમતિતૈતાન બ્રહ્મભૂયાય કલ્પતે. જુઓ, આ છે ને, બીજું કશું જ સમજ ના પડે ને આખા અધ્યાયમાં, તો આ એક લાઈન સમજ પડે ને તો આપણે તરી ગયા, રાઈટ. મામ ચ, મારામાં, અવ્યભિચારેણ એટલે કે એકનિષ્ઠ, એકાગ્રતા વાળી, રાઈટ. ભક્તિ યોગેન સેવતે, ભગવાન નથી કહેતા કર્મ યોગેન સેવતે, જ્ઞાન યોગેન સેવતે, નો, હી સેઝ ભક્તિ યોગેન સેવતે સગુણાન સમતિતૈતાન બ્રહ્મભૂયાય કલ્પતે. તુરંત જ આ ગુણોને પાર કરી જાય છે. આપણને એમ લાગે કે મેં તો ભાઈ ઘણા બધા જોયા ભક્ત, એ તો કઈ ગુણની પાર નથી હોતા, રાઈટ. પણ એ પ્રોસેસમાં છે, તમે સમજો, રાઈટ. કોઈ છોકરો છે, તમને એમ લાગે, છોકરો જવા દો, ચલો એક બીજું એક્ઝામ્પલ આપું. તમે પ્લેનમાં બેઠા હો અને તમને ખરેખર ઘણા બધા મોટા ભાગના બેઠા હશે, તો બેઠા તમે આમ બહારની બહાર જુઓ તો લાગે જ નહીં કે પ્લેન ચાલે છે. ક્યાં ચાલે છે? આના કરતા તો નીચે પેલા છકડામાં બેઠા હો ને, ટક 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 ટક, ખબર તો પડે કે જઈએ છે. આમાં તો કે ત્યાંનું ક્યાં ઊભું એવું લાગે છે. પછી પેલી સ્ક્રીન પર આવે તો ખબર પડે 650 કિલોમીટર પ્રતિ અવર, પ્રતિ કલાકની ઘંટાની સ્પીડે ચાલે છે અને તમે 1800 કિલોમીટર દૂર છો તમારા ગંતવ્ય સ્થાનથી, 3 કલાકમાં પહોંચી જશો. ઓહો, બહાર જુઓ તો ખબર જ ના પડે, એવું છે, રાઈટ. એવી રીતે આ ભગવાનની જે ભક્તિ જે છે ને, એ કેવી છે, એકદમ તમને સુસુખમ, સરળતાપૂર્વક તમને આ ગુણોની પાર લઈ જાય. યુ જસ્ટ કાન્ટ ઇમેજિન. લોકોને એમ થાય કે ખાલી હરે કૃષ્ણ જપવાથી કંઈ થોડું કંઈ ગુણોની પાર જતું રહેવાય. હરે કૃષ્ણ જપવાથી કંઈ આત્મ સાક્ષાત્કાર થાય. પેલા યોગીઓ તો કેટલું મોટું યોગ તપશ્ચર્યા કરતા હોય છે અને જ્ઞાનીઓ જન્મો જન્મ સુધી કેટલા બધા વેદ, વેદાંત, ઉપનિષદોનું અધ્યયન કરતા હોય છે. આપણને તો કંઈક અત્યાર સુધી જીવનમાં કોઈએ કંઈ કીધું જ નહીં કે આત્મ સાક્ષાત્કાર કરવાની જરૂર છે, રાઈટ. મનુષ્ય જન્મ આટલો કિંમતી છે, કોઈએ કંઈ કીધું જ નહીં. હવે ખબર પડીને આટલું મોડું થઈ ગયું, રાઈટ. ઘણા બધા તો એવા હોય કે જે પોતાના 50s માં 60s માં આવતા હોય ક્લાસીસમાં. જે અર્લી આવી શકે એ તો બધા જ નસીબદાર છે, એ તો ખૂબ પુણ્ય કરીને આવ્યા છે. જે અર્લી સ્ટેજમાં ભગવદ્ ગીતાનું જ્ઞાન જાણી શકે છે, દે આર સો બ્લેસેડ, સો, એને કહેવાય ને કે બહુ જ સુકૃતિ વાળા કહેવાય કે જે કેન નો ધીસ. બટ કોઈ વાંધો નથી. જસ્ટ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, ધ્યાનથી. અને તમે જોજો, એકલા કરવાની શરૂઆતમાં આપણને આદત ના હોય ને, તમે સાથે કરો ને તો સ્લોલી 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 પછી તમને રાતના 9 વાગે ને એટલે એમ થાય કે હવે માળા ક્યાં માળા પકડો. પેલું એક જાણે માઇન્ડમાં પ્રોગ્રામિંગ થયું હોય ને, ઘણા લોકોને દાખલા તરીકે ચાની કે કોફીની હેબિટ હોય તો કે હવે સવારના 7 વાગે ચા નથી તો આમ નાળી હતું, રાઈટ, લાઈક ધેટ. એવી રીતે માળા ના હોય ને તો એમ થાય કે આજે ઊંઘ નહીં આવે, આજે માળા નથી થઈ, રાઈટ. અથવા તો આજે સાંભળ્યું નથી, શ્રવણમ નથી, રાઈટ, નહીં આવે એવું, રાઈટ. એવી રીતે. અને ડેફિનેટલી ભગવાન કહે છે ગુણોને તરી જશે. એટલે કોઈ માણસ તમને ના દેખાય કે હજી તો આ તરતો નથી, ઇઝ ઇન અ પ્રોસેસ. પેલું પ્લેન ચાલે છે, તમને એમ લાગે કઈ નથી ચાલતું, ઇઝ ઇન અ પ્રોસેસ,
ડેફિનેટલી હી વિલ ક્રોસ, બરાબર, એ ચોક્કસ પાસ કરશે. અવ્યભિચારેણ ભક્તિ, તમને બહુ જ ક્લિયર હોવું જોઈએ કે ના, ભક્તિ તો હું છોડીશ જ નહીં. ખુદ બ્રહ્માજી આવીને મને કહે કે તને બ્રહ્માંડનું સામ્રાજ્ય આપી દઉં, ના, હું હરે કૃષ્ણ તો છોડવાનો જ નથી. હરે કૃષ્ણ આઈ વિલ કીપ ડુઈંગ, રાઈટ. બ્રહ્મણો હિ પ્રતિષ્ઠાહમ અમૃતસ્યાવ્યયસ્ય ચ શાશ્વતસ્ય ચ ધર્મસ્ય સુખસ્ય એકાંતિકસ્ય ચ. હું એ નિરાકાર બ્રહ્મનો આશ્રય છું, જે અમર્ત્ય અવિનાશી તથા શાશ્વત છે અને ચરમ સુખનું સ્વાભાવિક પદ છે. જો ભગવાન અહીંયા આગળ લોકો જે પેલા નથી હોતા, શું કહેવાય કે યોગી અથવા જ્ઞાની, કે જે બ્રહ્મ તરીકે ભગવાનનો સાક્ષાત્કાર કરવા માંગે. આપણે બીજા અધ્યાયમાં જોયું હતું ને, બ્રહ્મ, પરમાત્મા ને ભગવાન. તો બ્રહ્મ તરીકે એવું કે ભગવાન જેવી કોઈ વસ્તુ નથી, માત્ર બ્રહ્મ જ છે. અને બ્રહ્મમાંથી જ્યારે જરૂર પડે ને ત્યારે બધા અવતારો લઈને આવે. કૃષ્ણ તો કે બ્રહ્મમાંથી આવ્યા અને થોડું ઘણી લીલા કરીને પછી પાછા બ્રહ્મમાં ભળી ગયા. એટલે સર્વોચ્ચ ઉપર તો માત્ર પ્રકાશ છે, બ્રહ્મ છે. એવું લોકો બહુ જ ભરાવે છે અને 99% લોકોના માઇન્ડમાં આવે છે, કારણ કે ભગવદ્ ગીતા ખોલી જ નથી. ભગવદ્ ગીતા ભગવાનનો પ્રેમ પત્ર છે, એ કોઈએ ખોલવો નથી, બરાબર. અહીંયા આગળ ભગવાન 14મા અધ્યાયના 27મા શ્લોકમાં બહુ જ ક્લિયરલી કહે છે, બ્રહ્મણો હિ પ્રતિષ્ઠા અહમ. બ્રહ્મ એટલે કે આજે તેજ જે છે એ કોના આધારે, પ્રતિષ્ઠા એટલે કોના આધારે રહ્યું છે? અહમ, મારા આધારે રહેલું છે. ભગવાનના શરીરમાંથી નીકળતી એ જ્યોતિ છે, રાઈટ. સૂર્યનો પ્રકાશ મારા ફળિયામાં પડતો હોય, ભલે સૂર્ય ના દેખાતો હોય તોય મને ખાતરી હોય કે સૂર્યમાંથી જ આ પ્રકાશ આવે છે, રાઈટ. અત્યારે તમને મારી ઉપર પ્રકાશ દેખાય છે, તમને ખબર છે કે ક્યાંક લાઇટ હશે કે જે મારા ઉપર આવી રહી છે, રાઈટ. એવી રીતે આ બ્રહ્મ જે છે, જે જ્યોતિ જે છે, એનું બ્રહ્મ ભગવાન કે મારા શરીરમાંથી આ જ્યોતિ આવે છે, પ્રતિષ્ઠા હમ, બરાબર, એનો હું આશ્રય છું. ભગવાન એને સ્થાન આપ્યું છે બ્રહ્મને, રાઈટ. એટલે એ કોઈ એમ કે બ્રહ્મમાંથી ભગવાન આવે છે અથવા તો અવતાર આવે છે, એ વાત ખોટી છે. ઓકે, બુક્સ અને જપમાલા છે જે તમે લઈ શકો છો. સો વિથ ધીસ વી કમ્પ્લીટ ધીસ ચેપ્ટર. યાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ